રેકોર્ડિંગ સ્ટાર્ટ કરી દેજો. શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન મેંગલુરુ તરફથી તમારું બધાનું સ્વાગત છે અને મને ખૂબ આનંદ થાય છે કે હવે આ અધ્યાય આપણો જ્ઞાન યજ્ઞ પૂર્ણતાના આરે છે, છતાં તમે બધા તમારો ઉત્સાહ, ધૈર્ય અને નિશ્ચય, હરે કૃષ્ણ, વેલકમ વેલકમ, છતાં તમે બધા તમારો ઉત્સાહ, ધૈર્ય અને નિશ્ચયને જાળવી રાખીને મારી સાથે જોઈન થાવ છો, મને ખૂબ આનંદ થાય છે. થેન્ક યુ સો મચ. તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. વેલકમ એવરીવન. આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ, શ્રી કૃષ્ણના ચરણોમાં વંદન કરીએ, ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ. તમારા માટે આજે મંગળાચરણ છે એ આપણે ગુજરાતીમાં જુઓ તમારી સામે છે, તો તમે એ મંગળાચરણનો અર્થ સમજી શકો. એક વખત આપણે અર્થ લીધો છે ડિટેલમાં, પણ તમે ફરીથી એક વખત નીચે ગુજરાતીમાં છે તો તમે વાંચી શકશો. ઓકે. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम श्रीमद् भगवत गीता की जय. सद्गुरुदेव की जय. नमो ओम विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनीति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा एवरीवन. हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा. थैंक यू सो मच फॉर ज्वाइनिंग. हरे कृष्णा. हरे कृष्णा हरे वेलकम. कृष्णा. हरे कृष्णा. दीप्ति मोबाइल લઈ ગઈ છો? હરે કૃષ્ણ. વેલકમ. તમારું બધાનું સ્વાગત છે. યસ, થેન્ક યુ. આમાંથી પણ તમે જોઈન કર્યું છે તો તમે લીવ કરી દો. એક વખત આ રીતના જોઈ. હરે કૃષ્ણ. મારો વોઇસ ક્લિયર છે? મિત પ્રભુ, ઇઝ ઇટ ઓકે? બધું બરાબર ચાલે છે? હા પ્રભુજી, અત્યારે તો બરાબર ચાલે. પ્રભુજી બરાબર છે. બસ આજ રીતના ચાલે એ ભગવાનને આપણે પ્રાર્થના કરીએ. ઓકે. આજનું ખૂબ સુંદર મજાનું ચેપ્ટર છે. તો આપણે 17મું ચેપ્ટર. તમારી સામે સ્લાઇડ આઈ થિંક વિઝિબલ હશે. બરાબર છે? સ્લાઇડ વિઝિબલ છે ને? 17મો અધ્યાય શ્રદ્ધાના ત્રય વિભાગો. ઓકે ઓકે. ઓકે. આજનું જે ચેપ્ટર છે બરાબર, એમાં પણ આપણે જે જોયા હતા દેવી આસુરી ગુણો, શ્રદ્ધાના ત્રય વિભાગો, આ બધા જે ચેપ્ટર આપણે જોયા ને બરાબર, એમાં પણ આપણે આત્મનિરીક્ષણ કરવાનું હતું. તો સેમ આ ચેપ્ટર પણ એવું છે કે જેમાં આપણે આત્મનિરીક્ષણ કરવાનું છે બરાબર, કે આપણે કયા ગુણમાં છીએ, આપણું શ્રદ્ધા કેવી છે. આ ચેપ્ટરમાં ભગવાન છે એ 5 કન્સેપ્ટ આપણને સમજાવે છે. શ્રદ્ધા એક તો સમજાવે છે, બીજું અન્ન સમજાવે છે,
ત્રીજું યજ્ઞ સમજાવે છે, ચોથું તપ અને પાંચમું દાન. આટલી વસ્તુ ભગવાન આપણને સમજાવશે. બરાબર, તો આપણું દાન કેવું છે, આપણે અન્ન કેવું ખાઈએ છીએ, આપણું તપ કેવું છે, બરાબર, આપણી શ્રદ્ધા કેવી છે, એ આપણને આ ચેપ્ટર ની અંદર જાણવા મળશે. તો તમે બધા શાંતિપૂર્વક સાંભળજો. ના સમજાય તો તમે સાઈડમાં નોટ બનાવો અથવા નોટ કરી રાખો. આપણે જ્યારે ચેપ્ટરના એન્ડમાં જરૂરથી તમારા ક્વેશ્ચન આન્સર સોલ્વ કરીશું. ઓકે, તો આગળ વધીએ. પહેલો શ્લોક. ઓકે, અર્જુને કહ્યું, હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે તેમની સ્થિતિ કઈ છે? તેઓ સત્વગુણી છે, રજોગુણી છે કે તમોગુણી છે? શરૂઆત કરે છે શ્રદ્ધાથી પૂછે છે કે કૃષ્ણ, જેને શ્રદ્ધા કહેવાય. હવે આપણે ભારતીયો, બરાબર, આપણે તો ઇન્ડિયનમાં જાત જાતની શ્રદ્ધાઓ હોય આપણા બધાની, જાત જાતની, કારણ કે ગમે એમાં હોય પણ શ્રદ્ધા હોય આપણા બધાની, બરાબર, ગમે એમાં હોય શ્રદ્ધા હોય. પણ હવે જે શાસ્ત્રના નિયમ પ્રમાણે ના હોય તો એ શ્રદ્ધા કેવી કહેવાય? બરાબર, આપણે 16મા અધ્યાયનો જે ભાવાર્થ આપણે જોયો ને, તો ભગવાન આપણને છે એવું કીધું હતું કાલે કે ભાઈ શાસ્ત્રના નિયમોનું પાલન કરવાનું છે. જો એમાં આપણે કૃષ્ણ બલરામજી અને સાંદીપની ઋષિનું આપણે પિક્ચર જોયું હતું બાજુમાં, અને ત્યાં શ્લોક હતો, તમને બધાને યાદ હશે, હજી ગઈકાલનો છે. તો તેમાં ભગવાન આપણને શાસ્ત્રના નિયમોની વાત કરતા હતા. બરાબર, તો હવે શાસ્ત્રોના નિયમો પ્રમાણેની જે શ્રદ્ધા છે એ શ્રદ્ધા કેવી? બરાબર, અને દેવી આસુરી ગુણો આપણે જોયા. તો દેવ એટલે શું? કે જે શાસ્ત્રોના નિયમોનું પાલન કરે છે, એ દેવ. અને જે શાસ્ત્રોના નિયમોથી વિરુદ્ધ ચાલે છે અથવા શાસ્ત્રોના નિયમોનું પાલન નથી કરતા, તો એને કહેવાય અસુર. બહુ લાંબો ડિફરન્સ નથી, બરાબર. એક પાલન કરે છે ને એક પાલન નથી કરતા, બરાબર. તો અત્યારે તો બધા માણસોને અલગ અલગ શ્રદ્ધા હોય. ઘણાને તો પથ્થરમાં શ્રદ્ધા હોય, ઘણાને ઝાડમાં શ્રદ્ધા હોય, ઘણાને અમુક જગ્યામાં શ્રદ્ધા હોય, ઘણાને અમુક વ્યક્તિમાં પણ શ્રદ્ધા હોય. બોલો, બરાબર. અમુક માણસોમાં શ્રદ્ધા હોય તો આગળ કે છે કે આર ધોઝ હુ ક્રિએટ સમ સોર્ટ ઓફ ગોડ બાય સિલેક્ટિંગ હ્યુમન બીઈંગ. કોઈ માણસને સિલેક્ટ કરે અને એમાં એની શ્રદ્ધા હોય, તો એ શ્રદ્ધા કેવી છે? આ જે શ્લોક જે પેલો છે એનો અનુવાદને આ રીતના પણ લઈ શકીએ કે આપણે બધા ઘણા બધા માણસોને પણ પૂજીએ છીએ, બરાબર. વ્યક્તિને આપણે ભગવાન બનાવી દેવાની પ્રથા આપણા ભારતમાં તો બહુ બધી છે, બરાબર. આપણે નથી જોતા ક્રિકેટના ભગવાન, બોલિવૂડના ભગવાન, મ્યુઝિકના ભગવાન. આપણે થોડુંક કંઈક ઐશ્વર્ય જોઈએ ને, કંઈક શક્તિ વધારે જોઈએ ને, આપણે એને ભગવાન બનાવી દઈએ. આપણામાં આ કહેવાય જનરલ ટેન્ડન્સી છે. તો અર્જુનજી પૂછે છે કે આ બધાને પૂજે છે જે કઈ માણસો, તો એની શ્રદ્ધા કઈ કેટેગરીમાં આવે ભગવાન? બરાબર, અત્યારે આપણે જોવો ને, સચિનના ટેમ્પલ છે ભારતની અંદર, રજનીકાંતના ટેમ્પલ છે, જયલલિતા મોટા પોલિટિશિયન હતા, એમના ટેમ્પલ છે, અમિતાભ બચ્ચનના ટેમ્પલ છે, અને હવે તો નરેન્દ્ર મોદીના અમુક ટેમ્પલો છે, એવી વાતો સંભળાઈને વોટ્સએપમાં ફરતી હોય. વિચાર કરો કે માણસો એની આરતી કરે ને એને હાર પહેરાવે ને એમાં શ્રદ્ધા હોય છે. તો આ બધી જે શ્રદ્ધા છે એ શ્રદ્ધા કેવી કહેવાય? બરાબર, ભગવાન કે છે, શું બોલે છે પૂર્ણ પુરુષોત્તમ? જ્યાં જ્યાં, જો ફરીથી હું રિપીટ કરું છું, આપણે બીજા ચેપ્ટરમાં જોયું હતું કે જ્યાં જ્યાં કૃષ્ણજી બોલે છે ને ત્યાં લખે છે શ્રી ભગવાન ઉવાચ. ક્યાં એવું નથી લખતા કે કેશવ ઉવાચ, વાસુદેવ ઉવાચ, માધવ ઉવાચ. એવું શું કામ કે છે? ભગવાન એટલે શું? કોણ કેશે મને? ચલો હેન્ડ રેસ કરવો જોઈએ. ભગવાન એટલે શું? યસ, માતાજી બોલો, ધર્મિષ્ઠા માતાજી, ભગવાન એટલે શું? એટલે ભગવાન એટલે પેલી જે 6 વ્યાખ્યા આપી છે કે સુંદરતા, પછી ખ્યાતિ હોવી જોઈએ, ઐશ્વર્ય હોવું જોઈએ, ભક્તિ, જ્ઞાન અને ત્યાગ હોવું જોઈએ. આ 6 વસ્તુમાં સમન્વય હોય એને ભગવાન કહેવાય. સંપૂર્ણ માત્રામાં હોય, બરાબર છે. આ 6 વસ્તુ છે, બરાબર, એ સંપૂર્ણ માત્રામાં હોય તો જ એ ભગવાન છે. પરાશર મુનિને ખબર હતી, બરાબર. એટલે ભગવાન પોતે કે છે ને કે અસમૂઢો, જે અસમૂઢ જે મૂર્ખાઓ છે ને, એ અજાનાતી પુરુષોત્તમ, એમને પૂર્ણ પુરુષોત્તમ તરીકે માનતા નથી. 9મા ચેપ્ટરમાં આપણે આ જોયું, બરાબર, કે જે મૂર્ખ માણસો છે એમને પૂર્ણ પુરુષોત્તમ તરીકે અથવા ભગવાન તરીકે નથી જાણતા. પણ જે ભગવદ્ ગીતા વાંચે છે, જે ભગવદ્ ગીતા સમજે છે, એને ખબર પડે છે કે હું પૂર્ણ પુરુષોત્તમ છું, બરાબર. હવે આ ચેપ્ટરમાં આપણે જેટલું જોઈશું ને એ બધું મોસ્ટલી 3 પ્રકારનું.
બરાબર. આપણે જોયું હતું સત્વ રજ અને તમ, 14મું ચેપ્ટર જોયું હતું, યાદ કરી લેવાનું. સત્વ રજ અને તમ મેં ત્યારે કીધું હતું કે પ્રભુપાદજીના મોટા ભાગના લેક્ચરો છે ને એ સત્વ રજ અને તમ ગુણો ઉપર છે. શું કામ? એક તો એ ચેપ્ટર સમજ બહુ ઈઝી છે, સત્વ રજ અને તમ બરાબર. સુપિરિયર છે, એક મીડિયમ છે ને એક લોઅર ક્વોલિટી છે, એટલે ફટાફટ આપણને સમજાય જાય. બહુ જાજા પ્રકાર હોય ને તો આપણને ના સમજાય, પણ આ આપણને ફટાફટ સમજાય. એટલે અને મેક્સિમમ કહેવાય કે ફાયદો છે એનો. કારણ કે ભક્તિમય સેવામાં આગળ વધવું હોય તો આ 3 ગુણોને જાણવા એ ઈઝી પણ છે અને સમજવા પણ ઈઝી છે. એટલે મોટા ભાગના લેક્ચરો પ્રભુપાદના છે એ 14મા ચેપ્ટર ઉપર હોય છે. કારણ કે આપણે એકવાર સમજી લઈએ પછી આપણે કોઈ કામ કરીએ, કઈ એક્શન કરીએ તો આપણે તરત એમ થાય કે નહીં નહીં, આ તો કામ છે તમો ગુણનું કામ છે, આ ના ચાલે, આ ના કરવું જોઈએ. આપણે તરત આપણને ખબર પડી જાય, બરાબર. તો જેવું આપણને આવું જ્ઞાન થવા માંડે કે આ તમો ગુણ છે, આ રજોગુણ છે, સતોગુણ છે, તો આપણે આપણી પોતાની જાતને ખૂબ હેલ્પ કરી શકીએ અપલિફ્ટ થવામાં. અત્યારે તો કેવું છે, માણસો બધા બહુ સેન્સિટિવ છે, બરાબર. તમે કોઈને કઈ કહી જ ના શકો, બરાબર. ઇવન તમે ટેમ્પલમાં જાઓ અને ત્યાં કોઈ ભક્ત તમને કઈ કહે તો આપણાથી સહન ના થાય. આપણી અંદર મિથ્યા અહંકાર છે ને, બહુ બધો અહંકાર ભરેલો છે, બહુ નીકળતા બહુ વાર લાગે, બરાબર. તો એ નીકળતો નથી. એટલે પ્રોબ્લેમ એ છે કે હવે તો કહેવાય ને કે કોઈ કોઈને સલાહ આપવા વાળું જ નથી અત્યારે. સલાહ આપે તો ખોટું લાગી જાય આપણને, તરત તે મને કેમ સલાહ દીધી એમ. હું ભક્ત છું, મને ખબર પડે કેમ માળા કરવાની, કેમ રીડિંગ કરવાનું, મને ખબર પડે. તરત મિથ્યા અહંકાર. એટલે આપણને કોઈ સલાહ આપવા વાળું, ફીડબેક આપવા વાળું બહુ ઓછા માણસો હોય છે, બહુ ઓછા માણસો હોય છે. તો હવે તો આપણે આપણી જાતને જ ફીડબેક આપવો પડશે. આપણે આપણી જાતને ફીડબેક કઈ રીતના આપી શકવું? જો આપણે સત્વરજ અને તમ જે 14મું ચેપ્ટર બરાબર સમજી લીધું હશે ને, તો આપણે એને માઇન્ડમાં ફિટ કરી દીધું હશે ને, તો આપણે આપણી જાતને ઇન્ટ્રોસ્પેક્ટ કરી શકીશું, આત્મનિરીક્ષણ કરી શકીશું, બરાબર. એમાં સૌથી પહેલો મુદ્દો છે ભગવાન શ્રદ્ધા વિશે આપણને સમજાવે છે કે દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે એની શ્રદ્ધા હોય, બરાબર છે. એના ધારો કે તમો ગુણી હોય તો એની જે શ્રદ્ધા એ ટાઈપની હોય, રજો ગુણીની શ્રદ્ધા એ ટાઈપની, સત્વ ગુણી હોય તો એની શ્રદ્ધા એ ટાઈપની હોય, બરાબર. એટલે 3 પ્રકારની, સત્વગુણી, રજોગુણી, તમોગુણી. હવે આ વિશે મારી પાસેથી સાંભળ, હવે કૃષ્ણ આપણને એના વિશે આગળ વધારે ડિટેલમાં લઈ જશે. તો શ્રદ્ધા સૌથી ઇમ્પોર્ટન્ટ છે. આપણે બીજા ચેપ્ટર જયારે લીધું ને ત્યારે ભક્તિ રસામૃત સિંધુ, બરાબર, એમાં આપણે એનો એક આપણે શ્લોક જોયો હતો કે શ્રદ્ધા, સાધુ સંગ અને ભજન ક્રિયા, બરાબર. ત્યાંથી આગળ વધતા વધતા છેલ્લે આપણે ભાવ અને પ્રેમ સુધી પહોંચી શકીએ. તો શરૂઆત શ્રદ્ધાથી થાય, બરાબર. શરૂઆત છે એ શ્રદ્ધાથી થાય. અને તમારા બધાનું આ પહેલું પગથિયું છે ને એ ક્લિયર છે, કારણ કે તમને બધાને શ્રદ્ધા હતી એટલે તમે જોઈન કર્યું, રજીસ્ટ્રેશન કર્યું અને તમે છેક 17મા ચેપ્ટર સુધી પહોંચી ગયા છો. એ બહુ નાની સૂની વાત નથી. 17મા ચેપ્ટર સુધી આગળ આવવું અને કોન્સ્ટન્ટ રોજ 1.5 કલાક આપવી એ કોઈ સામાન્ય વાત નથી, બરાબર. તમે જો શરૂઆતમાં 45 પાર્ટિસિપેન્ટ, પછી વચ્ચે 61 પાર્ટિસિપેન્ટ, એમ કરતા કરતા આજે જો 37 પાર્ટિસિપેન્ટ, બરાબર. તો આની પહેલા હું ઇવનિંગની બેચ લેતો હતો તો એમાં 170 180 પાર્ટિસિપેન્ટ, બરાબર. એમ કરતા કરતા છેલ્લે આપણે જોઈએ ને તો ઓલમોસ્ટ 50% આવી જ જાય, એમાં કોઈ ડાઉટ જ નથી. જે રજીસ્ટ્રેશન હોય ને એના કરતા 50% એપ્લાય કરે, મતલબ આવે ક્લાસમાં, અને એના કરતા 50% જે પાર્ટિસિપન્ટ ટકી રહે છેલ્લા સુધી. તો શું કામ? કારણ કે ખૂબ સુકૃતિઓની જરૂર પડે. ખૂબ સુકૃતિઓ હોય, સંતો મહંતોના આશીર્વાદ હોય, વડીલોના આશીર્વાદ હોય, અને કૃષ્ણની તમારા ઉપર કૃપા હોય તો જ શક્ય બને કે રજીસ્ટ્રેશન તમે કરાવો પછી તમે જોઈન કરી શકો. બાકી ખાલી રજીસ્ટ્રેશન થાય, ઘણા બધા આવે જ નહીં, બહુ બધા રજીસ્ટ્રેશન થાય, આવે જ નહીં, આવું પણ બને. તો પેલું પગથિયું છે એ શ્રદ્ધા છે, બરાબર. ભારતમાં તો શ્રદ્ધાનો બહુ વાંધો નથી, પણ આઉટ ઓફ ઇન્ડિયામાં થોડો શ્રદ્ધાનો બહુ પ્રોબ્લેમ પડે, કારણ કે બાળકોએ નાનપણથી જોયું જ ના હોય કે ઘરે ભોગ લાગે છે કે ઠાકોરજીને કઈ રીતના દંડવત પ્રણામ કરાય, જોયું જ ના હોય. કારણ કે ફોરેનમાં ગયા પછી તો આપણું કલ્ચર છે ને એ કહેવાય કે નીચું લાગે એમ, આપણું કલ્ચર, બરાબર. તો બંધ થઈ જાય મોટા ભાગના કરતા. ઘણા બધા જાળવી રાખે, અપવાદ પણ હોય છે, એવું નથી, પણ મોટા ભાગે આવું થતું હોય છે. તો બાળકોને જોવા નહીં મળે તો બાળકો એ કરશે નહીં, કારણ કે તમે જે કરશો એ બાળકો કરવાના છે, બરાબર છે. બાળકોને શીખડાવવાની જરૂર ક્યારેય નથી પડવાની. કાલે આપણે જોયું હતું ને કિડ્સ બેચ, બરાબર. કેટલા બાળકો શ્લોક બોલે, ભગવાનને ભોગ લગાડે, કીર્તન કરે. બધું ક્યારે થાય? નાનપણથી તમે એને જ્ઞાન આપો તો ભગવાન સત્વગુણી જે શ્રદ્ધા છે એની વાત કરે છે કે સત્વગુણી મનુષ્યો દેવોને પૂજે છે, રજોગુણી મનુષ્યોને અને અસુરોની પૂજા કરે, ને તમોગુણી હોય ને ભૂત પ્રેતને પૂજે, બરાબર. ત્રણેય કહી દીધું એક શ્લોકની અંદર, બરાબર. કે સત્વગુણી કોને કહેવાય? તો આ ભગવાન એમ નથી કહેતા કે મને પૂજે છે. શું કામ?
કારણ કે આપણે 7મા ચેપ્ટરમાં 9મા ચેપ્ટરમાં બંનેમાં આપણે જોયું હતું કે તમારી જે શ્રદ્ધા જે દેવી દેવતાઓમાં સ્થિર થાય છે ને, ભગવાન કે શ્રદ્ધાને સ્થિર પણ હું કરું છું, અને એ તમને કઈ ફળ આપે છે ને તો ભગવાન કે હું આપું છું, કારણ કે એના હૃદયમાં હું બેઠો છું, તો વાયા મીડિયા એ હું જ આપું છું. પણ એ તમારી જે શ્રદ્ધા છે એ અવિધિપૂર્વકમની છે. 9મા ચેપ્ટરમાં આપણે જોયું હતું કે દેવી દેવતાઓની શ્રદ્ધા કરવી એ ભગવાન કહે છે બરાબર છે, પણ એ અવિધિપૂર્વકમ છે. બરાબર છે. તો અહીંયા ભગવાન એમ કે છે કે ઇટ્સ ઓકે, સત્વગુણી છે દેવોને પૂજે છે. અહીંયા શુદ્ધ સત્વની વાત નથી કરતા, સત્વગુણની વાત કરે છે. સત્વગુણી દેવોને પૂજે એટલે ભગવાન કહે છે કે ઇટ્સ ઓકે, કઈ વાંધો નહીં, તને એવું થયું કે ભાઈ મારા ઉપર કોઈક છે, એટલીસ્ટ દેવી દેવતાઓ તો છે, તું નાસ્તિક તો નથી, એટલીસ્ટ એટલે તું દેવી દેવતાઓને પૂજે છો એટલે ઇટ્સ ઓકે, ચલો એ સત્વગુણી, એટલીસ્ટ દેવોને પૂજે તો ધીમે ધીમે કદાચ ક્યારેક મારી પાસે આવીશ, ભગવાન એમ કે છે. અને રજોગુણી શ્રદ્ધા એ કેવી હોય કે એ અસુરોની પૂજા કરે, અસુરોની. બરાબર, આપણે જોયું હતું કે પહેલા તો અસુરો છે અલગ અલગ ગ્રહ ઉપરથી આવે, ભગવાન અલગ ગ્રહ ઉપરથી આવે, અસુર અલગ ગ્રહ ઉપરથી આવે. પણ અત્યારે કળિયુગમાં એવું નથી, દેવી ગુણો અને અસુરી ગુણો આપણામાં છે. તો આપણે કોઈ એવા માણસની પૂજા અર્ચના કરીએ, અથવા આપણે કોઈ એવા માણસને ગુરુ બનાવીએ અને જે આધ્યાત્મિક જીરો હોય છે, આધ્યાત્મિક અપલિફ્ટ જીરો હોય છે. અને ગુરુ એને કહેવાય કે જે તમને કૃષ્ણના શરણમાં લઈ જાય. ગુરુ એને કહેવાય કે જે તમને જન્મ મૃત્યુ જરા વ્યાધિના જે ચક્કરમાંથી છોડાવે. બરાબર, પણ અત્યારે મોટા ભાગના ગુરુઓ છે કેમ જીવન જીવવું ને આની સલાહ આપતા હોય, ઘરમાં કેમ રહેવું, જીવન કેમ જીવવું, કઈ રીતના બોલવું, આની સલાહ આપે. પણ ભગવદ્ ગીતા છે એ કઈ રીતના મૃત્યુ આપણું થાય ને એ આપણો બેઝ છે. અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ થવું જોઈએ. આપણે જપ કરીએ છીએ, ભોગ લગાડીએ છીએ, આ બધું જ્ઞાન લઈએ છીએ, શું કામ? કારણ કે છેલ્લે કૃષ્ણનું સ્મરણ થવું જોઈએ. બધા આપણને આર્ટ ઓફ લિવિંગ શીખડાવે છે, અને કૃષ્ણ આપણને એમ કે છે કે આર્ટ ઓફ ડેથ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આર્ટ ઓફ લિવિંગ ઠીક છે, પ્રાણીઓ પણ જીવી લે છે, પશુઓ પણ જીવી લે છે, એ પણ ખાઈ પી લે છે, એને એ યોનિમાં મજા જ આવે છે. કૂતરાને એ યોનિમાં ખૂબ આનંદ આવે છે. તો આર્ટ ઓફ લિવિંગ એ પ્રભુપાદ કે છે બહુ મોટી વાત નથી, પણ આર્ટ ઓફ ડેથ છે ને ખૂબ મોટી વાત છે, અને એ ભગવાન આપણને અહીંયા સમજાવે છે. તો આપણે કેવા માણસોને પૂજીએ છીએ કે જેની અંદર આસુરી ગુણો હોય. અસુર એટલે માથે શિંગડા ને દાંત બહાર નીકળી ગયેલા નહીં, આપણે ગઈકાલના ચેપ્ટરમાં જોઈ લીધું. એટલે દેવી આસુરી ગુણો તમારા મગજમાં અત્યારે ક્લિયર છે. તો જે આસુરી ગુણો વાળા માણસો છે કે જે કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ નથી માનતા, જે ભગવદ્ ગીતાને નથી માનતા, એ બધા અસુરોમાં જ આવે. ભગવાન જ આગળ કહે છે અસુરો એટલે શું, કે જે મને પૂર્ણ પુરુષોત્તમ નથી માનતા. જાનાતિ પૂર્ણ પુરુષોત્તમ, અજાનાતિ પૂર્ણ પુરુષોત્તમ, યો મામેવ અસમ્મૂઢો, એ મૂર્ખાઓ છે, નોનસેન્સ છે. ભગવાન પોતે કહે છે, ખોટું નથી લગાડતા. બરાબર. તો ભગવાન કહે છે કે જેની આધ્યાત્મિક પ્રગતિ જીરો હોય, આવા માણસોને જો આપણે પૂજીએ, એવા આપણા ગુરુ હોય કે જે આપણે ઊંધા પાટે ચડાવે ને, તો એ આપણી જે શ્રદ્ધા છે ને એ રજોગુણી કહેવાય. બીજું તમને કહું કે અત્યારે આપણા બધાના કહેવાય ને કે હીરો, આદર્શ કોણ હોય છે? બોલિવૂડના એક્ટર્સ ને બધા હોય છે. બરાબર. હવે એ બધા ગુટકાની જાહેરાત કરે, આલ્કોહોલની જાહેરાત કરે, શેર માર્કેટના એપની જાહેરાત કરે, એનાથી શું થાય? યુવાનોનું પતન થાય. હવે પોતે ગુટકા ના ખાતા હોય, પાછા ડ્યુઅલ પર્સનાલિટી હોય, જેની જાહેરાત કરે એ પોતે ના કરતા હોય. બરાબર. પણ એ આખા સમાજને આડા રસ્તે ચડાવે ને આપણે બધા એને ફોલો પણ કરીએ. બરાબર. આપણા બોલિવૂડ સ્ટાર થોડાક બીમાર પડે તો આપણે તો કેવા પ્રાર્થના કરવા માંડીએ આપણે બધા. શું કામ? કારણ કે આપણી શ્રદ્ધા એમાં છે. બરાબર. તો આ એક અસુરોની પૂજા છે. બરાબર. આપણી જે કેટેગરી છે ભગવાન ક્લિયરલી કે આ જે પૂજા છે અસુરોની. તમે આપણને એમ થાય કે કોઈને નુકસાન તો નથી કરતા, પણ એક આખા સમાજને મિસગાઈડ કરવો ને એ સૌથી મોટું નુકસાન છે. આખા સમાજને ગુટકા ખાતા આપણે કરી દેવાના, સમાજને ટોબેકો ખાતા કરી દેવાના, આલ્કોહોલ ખાતા કરી દેવાના. તો એ, અને એમાં આપણા જો એ આદર્શ હોય ને તો આપણી શ્રદ્ધા છે રજોગુણી છે, એમાંથી બહાર નીકળવું ખૂબ અઘરું છે. અને ત્રીજું તમોગુણી શ્રદ્ધા, ભૂત પ્રેતને પૂજા. અત્યારે ભૂત પ્રેત એટલે આ તાંત્રિકો છે, ભુવાઓ છે, તમને બધાને ખબર છે ને, સ્મશાનમાં જાય, બરાબર, અમાસની રાતે, પછી ખોપરી રાખે, જીવતા પશુઓને કાપી નાખવાના, બલિ આપવાનું, અલગ અલગ અવાજો કાઢે. ત્યાં માણસો એક કેટેગરીના ભેગા થાય. બરાબર. અને એ જે માણસોના પ્રશ્ન પણ એક કેટેગરીના હોય કે બાબા ઘરવાળી જતી રહી છે, કઈક સોલ્યુશન આપો. બાબા શેર માર્કેટમાં પૈસા ડૂબી ગયા છે, કઈક કરો ભગવાન. આવા જ પ્રશ્ન હોય, નોનસેન્સ. કોઈ આધ્યાત્મિક અપલિફ્ટના કોઈ પ્રશ્ન ના હોય કે મારે કૃષ્ણને કેમ શરણે જવું, મને એનું જ્ઞાન આપો. આવો પ્રશ્ન થાય જ નહીં. ભક્તિમાં કેમ આગળ બરાબર આગળ વધવું, આવો પ્રશ્ન થાય જ નહીં.
બરાબર. તો આપણે તો ભગવાને અર્જુનને પણ કીધેલું હતું કે ભાઈ અર્જુન તું 3 ગુણોથી પર થા, ઉપર જા. તો આપણે પણ શુદ્ધ સત્વમાં જવાનું છે. શુદ્ધ સત્વની ભલાઈ છે એ શું થાય તો કે કૃષ્ણની પૂજા કરીએ. બરાબર. બરાબર. સત્વ ગુણની અંદર દેવી દેવતા હોય, પણ શુદ્ધ સત્વમાં રાધા કૃષ્ણની પૂજા થાય. તમે ભગવદ્ ગીતા વાંચો, સમજવાની કોશિશ કરો, હરે કૃષ્ણ મહામંત્રનો તમે જપ કરો, કૃષ્ણને તમે ભોગ લગાડો. બરાબર. તો તમે શું થાય, તમે આ જે 3 ગુણોની ઉપર જતા રહ્યો. બેકગ્રાઉન્ડમાં નોઈસ આવે છે. ઓકે. તો તમે આ બધું કરો, તમે અત્યારે જે આપણે બધું કરીએ છીએ એનાથી શું થાય તો ધીમે ધીમે આપણી સ્પિરિચ્યુઅલ અપલિફ્ટ થાય અને આપણે શુદ્ધ સત્વમાં સ્થિત થાય. બરાબર. વાર લાગે, ધીમે ધીમે થાય. અને શુદ્ધ સત્વ છે એ 100% પ્યોર ડિવોશનલ સર્વિસ છે, પ્યોર ભક્તિમય સેવા એમાં થઈ શકે. અને શુદ્ધ સત્વમાં ફાયદો શું થાય કે એમાં ફોલ ડાઉન થાય, કદાચ એમાં આપણે પડી જઈએ ને તો આપણે સત્વમાં રહીએ. બરાબર. પણ આપણે જો સત્વ રજ કે તમોમાં હોય ને એમાં પડી જાય તો આપણે સત્વ હોય તો રજોમાં જતા રહીએ, રજોમાંથી તમોમાં જતા રહીએ, જેમાંથી બહાર નીકળવું ખૂબ અઘરું છે. શુદ્ધ સત્વનો એ પણ ફાયદો છે. આજે તમારી સામે ફોટો છે, પિક્ચર છે, એ ક્યાંનું છે કોઈને ખ્યાલ છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કોઈને ખબર છે? શિલા પ્રભુપાદ ઉભા છે, પાછળ એક સુંદર મજાના વિગ્રહ છે. ક્યાંના છે? કોઈને ખબર નથી? ઓકે. ભૈયાપુર. માયાપુર. ના માતાજી, માયાપુર નથી. આ છે શ્રી શ્રી કૃષ્ણ બલરામ મંદિર, વૃંદાવન નો ફોટો છે. વૃંદાવન, તમે વૃંદાવનની મંગળા આરતી જોવો ને તો તમને એમાં મળશે. કૃષ્ણ બલરામજી છે. બરાબર. સેન્ટરમાં ત્યાં મંદિરમાં જાવ તો કૃષ્ણ બલરામજી છે, સાઈડમાં રાધા કૃષ્ણજી છે, અને બીજી સાઈડમાં ગોર નિતાઈ છે, અને બહારની સાઈડમાં પ્રભુપાદની સમાધિ છે. બરાબર. તો યસ, વૃંદાવનનું છે પ્રભુ. બરાબર. તો બલરામજીનું ખૂબ મહત્વ છે. આપણને કોઈ સમજાવતું નથી કે બલરામજી નું ઇમ્પોર્ટન્સ શું છે. બરાબર. લક્ષ્મણજીનું ઇમ્પોર્ટન્સ શું છે. આપણે શ્રીરામની ખૂબ પૂજા કરીએ, લક્ષ્મણજીનું ઇમ્પોર્ટન્સ આપણને કોઈ નથી સમજાવતું. પ્રભુપાદ આપણને સમજાવે છે કે બલરામ જે છે એ કૃષ્ણનું પહેલું એક્સપેન્શન છે, પહેલો વિસ્તાર જ એ બલરામ થાય છે. ખૂબ પૂજનીય છે. પોતે વિષ્ણુ તત્વ છે, પોતે કૃષ્ણ જ છે એ, કારણ કે કૃષ્ણનો પોતાનો પહેલો વિસ્તાર છે બલરામજી થાય છે. બાકીના બધા વિસ્તારો પછી આવે. પછી બ્રહ્માજી હોય કે મહાવિષ્ણુ હોય કે બીજા કોઈ પણ અવતારો હોય, ઇવન શ્રી રામજી પણ હોય, તો એ પછી આવે છે, પેલા બલરામ આવે છે. બરાબર. તો બલરામજી આપણને આપે છે. કોણ? શિલા પ્રભુપાદજી. બરાબર. તો અહીંયા ફરીથી આપને એક તફાવત આપે છે. બરાબર. કે કૃષ્ણની પૂજા આપણે કરીશું તો વૈકુંઠમાં જઈશું, ભૂત પ્રેતની પૂજા કરીશું તો ભૂતિયા ગ્રહમાં જઈશું. બધા રસ્તા એક તરફ જતા નથી. આ વસ્તુ આપણે ભગવાને 9મા ચેપ્ટરમાં બહુ ક્લિયરલી કહી દીધી છે. હું ફરીથી ડિટેલમાં નથી જતો. બરાબર. ભગવાન ચોખ્ખું જ કહે છે કે તમે જેની પૂજા કરશો ને ભાઈ, તમે ત્યાં જાશો. એવું બિલકુલ નથી, એવું બિલકુલ ના સમજતા કે બધા મારા જ વિસ્તારો છે એટલે તમે એની પૂજા કરો. બરાબર. કે તમે ત્યાં જશો અને તેમની પૂજા કરશો તો તમે મારી પાસે આવશો. ભગવાન ક્લિયરલી કહે છે કે એવું તમે બિલકુલ ન સમજતા. મારી પૂજા કરશો તો જ તમે ધામમાં આવશો. એટલે આપણે યાદ રાખવાનું કે આપણે કોની પૂજા કરવાની. હવે ભગવાન આપણને ડાયટ પ્લાન આપે છે. બરાબર. તમને એમ થાય ભગવાન તો દર વખતે આપણે ઉપવાસ કરવાનું જ કહેતા હોય છે. ના, ઉપવાસ નહીં, ખાવાનું તો છે, પણ સમજીને ખાવાનું છે. બરાબર. ધીમે ધીમે આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈએ પછી આપણે ખબર પડે. ઘણા બધાના ખાવાના બહુ પ્રશ્ન હોય. ભગવદ્ ગીતા લેવલ 1માં આવે ને, કારણ કે કંઈક છોડવાનું થાય ને, બહુ બધા પ્રશ્ન હોય. ડુંગળી લસણ શું કામ ના ખવાય, આ શું કામ ના ખવાય, તો ભગવાન આ ચેપ્ટરમાં ક્લેરિટી આપે છે આપણને. બરાબર. તો ભગવાન પેલા સત્વગુણ જે ખોરાક છે, જે અન્ન છે, એ આપણને સમજાવે છે કે જે અન્ન સત્વગુણી છે, સત્વગુણી મનુષ્યને પ્રિય છે, એ આયુષ્ય વધારનારો હોય. આયુષ્ય વધારનાર એટલે કે કૃષ્ણ ભક્તોને કોઈ લાંબુ આયુષ્ય જીવવાની કોઈ મનોકામના ના હોય. આપણે પેલા જોઈ લીધું. પણ આયુષ્ય વધારનાર એટલા માટે કે મનુષ્ય દેહનો જે ખરેખર જે ઉદ્દેશ્ય છે ને, એ સાર્થક થવો જોઈએ, એમાં મદદ કરે. એટલું આયુષ્ય હોવું જોઈએ કે આપણે આ જન્મમાં ભક્તિ પરિપૂર્ણ કરીને ધામમાં જઈ શકીએ. જીવન શુદ્ધ કરનાર હોય છે. જીવન શુદ્ધ કરનાર એટલે જીવનની અંદર જે કઈ કામ, ક્રોધ, લોભ, મોહ, જે કઈ ખરાબ ગુણો છે એ બધા શુદ્ધ કરે. કારણ કે આપણે જોયું હતું આની પહેલા કે જે ખોરાકનો એક ભાગ છે ને, એનાથી આપણી આધ્યાત્મિક પેશીઓ બને છે, સ્પિરિચ્યુઅલ સેલ બને છે, જે આપણા મગજમાં છે. બરાબર. તો એ જો આપણી આધ્યાત્મિક પેશીઓ ડેવલપ થાય ને, તો આ કામ, ક્રોધ, લોભ, મોહ જે છે ને, જે આપણે ખૂબ હેરાન કરે છે ને રોજ, એ નીકળી જાય. તો જીવન શુદ્ધ થાય. બળ અને સ્વાસ્થ્ય પ્રાપ્ત આપનાર, બળ આપે, શક્તિ આપે આપણને,
ઇમ્યુનિટી આપે, રોગ પ્રતિકારક શક્તિ આપણને આપે. કોરોનામાં તમને બધાને ખબર છે, રોગ પ્રતિકારક શક્તિ વિશે તમે બધા જાણી ગયા છો હવે, કે એના વગર આપણે કોઈ પણ બીમારીની સામે ફાઇટ ના કરી શકીએ. તો જે સત્વગુણી જે ખોરાક છે એ આવો છે કે સ્વાસ્થ્ય પણ આપે છે, સુખ અને તૃપ્તિ થાય આપણને, બરાબર, સુખ થાય. તમે જુઓ કે જયારે તમે ખૂબ દુઃખી હશો ને, તો તમે વિચાર કરજો કે તમે શું જમ્યા હતા, અથવા તમારું મન બહુ અશાંત હોય ત્યારે વિચાર કરજો કે તમે શું જમ્યા હતા, ક્યાં જમ્યા હતા અને કોના હાથનું જમ્યા હતા. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. જયારે તમે ખૂબ પ્રફુલ્લિત હોય, ખૂબ આનંદમાં હોય ત્યારે પણ વિચારજો ક્યાં જમ્યા હતા, બરાબર, કોના હાથનું જમ્યા હતા અને કેવું જમ્યા, બરાબર. કારણ કે ખોરાકનું ખૂબ મહત્વ છે, કારણ કે એમાંથી મનના જે કોષો છે એ બને છે. બીજું, તમે બધા એકાદશી કરો, ઘણા બધા હવે તો આમાંથી એકાદશી કરે. તમે એકાદશી કરો તો બીજા દિવસે, બારસના દિવસે સવારમાં તમારા જપ છે ને એકદમ ક્લિયર થાય, એકદમ શરણાગતિથી થતા હોય છે, બરાબર. શું કામ થાય? કારણ કે આગલા દિવસે આપણે ઉપવાસ કરે ને તો બધો સત્વગુણી આપણે ખોરાક લીધો હતો, બરાબર. તો આ અન્ન, સાત્વિક અન્ન કેવું કહેવાય, આવું અન્ન, બરાબર. હવે આ થઈ ગયો શરીરનો આહાર. બીજો વાણીનો આહારની વાત કરીએ તો વાણીનો આહાર કીર્તન, ભગવાનના જપ કરવા, ધૂન, બરાબર, ભગવાનનું કીર્તન, ભગવાનની નામ રૂપ ગુણ લીલા, બરાબર, આનું સાંભળવું અને એ બોલવું આપણે, તો એ વાણીનો આહાર થઈ ગયો. તમે જો જયારે તમે આધ્યાત્મિક કંઈક સાંભળતા હોય, તમારું મન એકદમ શાંત થઈ જાય અને તમે કંઈક દુનિયાવી કહેવાય ને કે આ બધા ઢીંચક ઢીંચક આ બધા સોંગ સાંભળો તો થોડીક વાર મજા આવે, પણ પછી તમારું મન શાંત ના રહે. પણ આધ્યાત્મિક તમે ભગવાનના કીર્તન સાંભળો, મને એકદમ શાંત થઈ જાય. આપણે હમણાં લેક્ચર ચાલુ કર્યો એની પહેલા કહેવાય કોઈ નહોતું, તો હું એકલો કીર્તન કરતો હતો. શું કામ? કારણ કે લેક્ચર લેવું કે ભગવાનના નામ રૂપ ગુણ લીલા જયારે આપણે બોલવી હોય ને, તો ભગવાનનું કીર્તન પેલા કરવું ખૂબ જરૂરી. તમે ઇસ્કોન ની અંદર જાઓ, બધા મંદિરમાં કઈ પણ લેક્ચર ચાલુ થાય પેલા કીર્તન ચાલુ થાય, કારણ કે કીર્તન કરવાથી તમે ભગવાનને આહવાન કરો છો. અને તમારું મન ગમે એટલું અશાંત હોય ને, બરાબર, કારણ કે લેક્ચર લેવા બેઠા હોય એની પેલા ઘણી બધી મનમાં બધું ચાલતું હોય ભૌતિક જગતનું. લેક્ચર લેવા બેસે તો એ બધું સાઈડમાં મૂકવું પડે, પણ એ અચાનક ના જાય. પણ તમે જેવું કીર્તન ચાલુ કરો ને, બરાબર, બધું સાઈડમાં જતું રહે, તમારું મન ફોકસ થઈ જાય કૃષ્ણમાં, ભગવાનમાં, ગુરુના શરણમાં જતા રહ્યો તમે, અને તરત તમે તમારી વાચા ફૂટે. ભગવાન કે છે ને, ધ્રુવ મહારાજને શંખ અડાડે ને વાચા ફૂટે, એમ આપણી વાચા ફૂટે. બાકી આપણી કોઈ લાયકાત નથી કે હું બહુ બધું વાંચી લઉં, બહુ બધી નોટ બનાવી લઉં, તમારી સામે પ્રેઝન્ટ કરી દઉં, એ શક્ય જ નથી. ભગવાન શંખ અડાડે, ભગવાન એમ કે દાદા અમી બુદ્ધિ યોગમ, હું તને બુદ્ધિ યોગ આપીશ, તું ચિંતા ના કરીશ, તો થાય. અને એના માટે આપણે કીર્તન કરવું પડે, ભગવાનનું નામ જપ કરવો પડે, તો થાય, બરાબર. તો આ થઈ ગયો વાણીનો આહાર, બરાબર. પછી કાનનો આહાર હોય, આપણે શું સાંભળીએ ને, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. આપણા ખૂબ બધા કીર્તનો છે યુટ્યુબમાં, તમે સાંભળો, તમને ખૂબ આનંદ થાય, ભક્ત બની જાય. ખૂબ સાંભળો, ખૂબ જરૂરી છે આ વસ્તુ સાંભળવી, બરાબર. તમારી સામે જો કૃષ્ણજી માટે ભોગ બનાવે, આમાં તમને કઈ એવું લાગે કે આમાં ના નો ભાવે એવું હોય, તમને એવું લાગે કે આમાં ડુંગળી લસણની જરૂર પડે, તમે એકવાર બનાવી તો જુઓ, કેટલું ટેસ્ટી બનશે, એટલું ટેસ્ટી બનશે, તમને એવું લાગે આની પેલા ક્યારે અમે જમતા જ નતા. હું પોતે ખાતો, એક દોઢ વર્ષ પેલા ડુંગળી લસણ ને બધું મારે પોતાને જોઈતું. હોટેલમાં જાય, પંજાબી હોય તો પેલા ભાઈ કેવાય અન્યન આવા દે, ભાઈ ડુંગળી આવા દે, પછી ચાલુ કરશું જમવાનું, ડુંગળી ઉપર લીંબુ નીચોવી, આ બધું મારી પોતાની. પણ જેમ જેમ ભક્તિમાં આવીએ ને, બધા ટેસ્ટ છૂટતા જાય, કારણ કે આપણે હાયર ટેસ્ટ મળે ને, લોઅર ટેસ્ટ છૂટી જાય. ભક્તિમાં જે બાધા રૂપ હોય ને એ આપણું છૂટી. તમે જો કૃષ્ણજી માટે ભોગ બનાવેલો, બધાની અંદર એક એક તુલસી પત્ર છે, તો તમે બધા પણ ભોગ લગાડો ત્યારે ધ્યાન રાખજો કે બધામાં એક એક તુલસી પત્ર જરૂરથી મૂકવાનું, બરાબર. આ જે તમારી સામે આઈટમ છે, આ બધી સત્વગુણી આઈટમ છે. ભગવાનને ભોગ લગાડે તો સત્વગુણી જોઈએ, અને સત્વગુણી ફૂડ તમે ખાવ, એમાં ભગવાનને ધરાવેલો ભોગ ખાઓ તો તમારું જે કહેવાય મનના કોષો આધ્યાત્મિક છે વધારે ડેવલપ થાય, તરત ભક્તિમાં લાગશો. આપણે જે ખોરાક ઉપયોગ કરીએ છીએ એ 3 ઘટકોમાં વહેંચાઈ જાય છે. જો તમે શું ખાધું છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. એ જે તમે ખાવ છો એમાંથી મોટો ભાગ તો મળ બની જાય, બરાબર. એમાંથી થોડોક ભાગ છે એ શોષાય, અને એમાંથી માંસ બને, હાડકા બને, લોહી બને. થોડોક ભાગ શોષાય, મોટા ભાગનો મળ બની જાય. અને એકદમ સૂક્ષ્મ ભાગ છે ને, એ તમારી ચેતના બનાવે, મન બનાવે, બરાબર. તો ખૂબ જરૂરી છે કે આપણે શું ખાધું, બરાબર. આપણે નથી કહેતા અન્ન એવું મન, બરાબર છે. અન્ન એવો ઓડકાર, ગુજરાતીમાં એક બીજી કહેવત છે, અન્ન એવો જેવું ખાધું હશે ને એવા ઓડકાર આવશે. સિમ્પલ, એવું તમે ખાશો એવા વિચારો તમારા મગજમાં પ્રગટ થાય. એટલે તમારા જે ખોરાક સંબંધિત જે ટેવ છે એ ખૂબ સુધારવાની. ઇવન એઝ અ ડોક્ટર તરીકે હું તમને કહું
તો મોટા ભાગની બીમારીઓ છે એ ખોરાકના કારણે થાય છે. મારો વિષય છે એ હરસ મસા ભગંદરનો વિષય છે. હું એનોરેક્ટલ સર્જન છું, બરાબર. તો લગભગ જે એનોરેક્ટલ ડિઝીઝ છે બધા ખોરાકથી થાય છે. કોઈ એમ કે ભાઈ હું સત્વગુણી છું અને પ્રોબ્લેમ થાય, એવું રેર જોવા મળે એવું પણ, કારણ કે બીજી કોઈ બીમારીના કારણે પણ આ બીમારી થઈ શકે, એવું બની શકે. પણ 90% કેસ એવા છે કે જે ખોરાકના કારણે થાય. અને મોટા ભાગની બીમારી, ખાલી આ જ નહીં. તમે અત્યારે ફોરેનમાં જુઓ, મેદસ્વીતા એટલે ઓબેસિટી નો બહુ મોટો પ્રશ્ન અત્યારે ચાલી રહ્યો છે ફોરેનની અંદર, બરાબર. ઓબેસિટી, બરાબર ને, જાડિયાપણું, બરાબર, બહુ મોટો. શું કામ? કારણ કે એ બધાને આવું જ ખાવું છે, બર્ગર, પીઝા, ચીઝ, બરાબર, આવું જ ખાવું છે. એને સાત્વિક ખોરાક ખાવો નથી, તો પ્રોબ્લેમ થાય, બરાબર, ફૂલાતા જઈએ. તો કૃષ્ણજી માટે આપણે જયારે ભોગ બનાવીએ ત્યારે શું શું વસ્તુનું ધ્યાન રાખવાનું, તો અહીંયા 5 વસ્તુ કીધી છે. એક તો સારી સભાનતા સાથે ભોગ બનાવવો જોઈએ. સભાનતા એટલે ભગવાનને તમે જેટલો સમય આપો ભોગ બનાવવા માટે, એક તો એ તમારી ભક્તિ જ થઈ ગઈ, બરાબર. અને બીજું, તમે ભગવાન સાથે માનસિક રીતે જોડાયેલા છો. જ્યારે તમે કૃષ્ણજી માટે ભોગ બનાવતા હોય ને, તો તમારું મન, બરાબર, તમારે કૃષ્ણ સાથે જોડાઈ જાય અને તમને એવું લાગે કે ના, હું મારા ઠાકોરજી માટે ભોગ બનાવું છું. ખૂબ જરૂરી છે આ વસ્તુ, સભાનતા, કે મારા કૃષ્ણ માટે હું બનાવું છું. બીજું, કૃષ્ણને પ્રેમ અને અવતરણ સાથે અર્પણ કરો. સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, ભગવાનને ભાવની જરૂર છે, પ્રેમની જરૂર છે. બાકી એને જમવાની જરૂર નથી. ભગવાનનું શરીર દિવ્ય છે. આપણે બ્રહ્મ સંહિતામાં જોયું હતું, ઘણા બધા શ્લોક મેં તમને આની પહેલા કીધેલા. ભગવાનનું શરીર દિવ્ય છે, પણ આપણે એમની સાથે સંબંધ બનાવવો હોય ને, તો પ્રેમપૂર્વક, ભાવપૂર્વક જમાડવા પડે. એવું નહીં કે ઓલું મિકેનિકલ થઈ જાય કે થાળી મૂકી દી અને ટીન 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 વગાડી લીધું અને થોડીક વાર ગયા અને પાછા ટીંગ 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 વગાડીને લઈ લીધું, હાલો જમી લીધું. નહીં નહીં, ભાવપૂર્વક જમવું પડે. એની પણ વિધિ છે, એની પણ એના શ્લોકો છે કે તમે ભગવાનને અર્પણ કરો તો શ્લોક બોલીને તમે અર્પણ કરો. આ બધું તમને નથી આવડતું, ઇટ્સ ઓકે. સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ભાવ. તમને શ્લોક બોલતા, તમને વિધિ નથી આવડતી, કઈ વાંધો નહીં, શરૂઆતમાં બધું ચાલે. પણ સૌથી ઇમ્પોર્ટન્ટ કૃષ્ણ જોવે છે તમારો પ્રેમ, તમારો ભાવ. તમે ખાલી એક ગ્લાસ પાણી, એમાં તુલસી દળ મૂકો, બરાબર, તમારા ઘરમાં જે કઈ હોય, બરાબર, કોઈ સૂકો મેવો હોય, કોઈના ઘરમાં ફ્રૂટ હોય, બરાબર, પત્રમ પુષ્પમ ફલમ તો એમ કોના ઘરમાં ના હોય, વિચાર કરો, બરાબર. પાણી કોના ઘરમાં ના હોય, તુલસી પત્ર ભારતમાં મળવું બહુ ઈઝી છે, કોના ઘરમાં ના હોય. ફળ ફ્રૂટ આપણે બધા ખાઈએ જ છીએ, બરાબર. ભગવાનને અર્પણ કરો, પછી તમે ખાઓ, પ્રેમ સાથે. અને યોગ્ય મૂળમાં, આપણો મૂળ હોવો જોઈએ. હમણાં મેં કીધું ને, ભાવ હોવો જોઈએ, મૂળ હોવું જોઈએ. 16 વર્ષના બાળકને જમતા, બરાબર, 16 વર્ષના યંગ હેન્ડસમ ગાયને જમતા જેટલી વાર લાગે ને, એટલી કૃષ્ણજીને વાર લાગે. અને એટલી ક્વોન્ટિટી ભગવાન માટે છે, એટલું ભગવાન માટે રાખવાનું. એવું નહીં કે આપણે થોડીક મિશ્રી મૂકી દીધી અથવા થોડુંક પાણી મૂકી દીધું, એવું નહીં. ભગવાન પ્રત્યે આપણને ભાવ હોવો જોઈએ અને ખૂબ સન્માન હોવું જોઈએ પ્રસાદનું. કારણ કે તમને બધાને તો પ્રસાદનું મહત્વ ખબર છે. હવે જે લોકો કહેવાય કે કૃષ્ણ ભક્ત નથી અથવા જેને ભગવદ્ ગીતા નથી, તો એને તો તમે પ્રસાદ આપશો તો એ સામાન્ય મીઠાઈ સમજીને ખાઈ લેશે, તો મીઠાઈ. અથવા એને તમે ભગવાનના ધરાવેલા દાળ શાક આપશો તો એમાંય એ કહેવાય ને કે કંઈક ભૂલ કાઢશે કે આમાં આ પ્રોબ્લેમ છે, આમાં આ પ્રોબ્લેમ છે. પણ આપણને તો ખબર છે કે આ તો કહેવાય ભગવાને ટેસ્ટ કરેલી વસ્તુ છે, પ્રસાદ છે. ક્યારેય ભૂલ નહીં કાઢવાની, અથવા કાઢવી હોય તો મેં કીધું ને, બહુ પ્રેમથી કહેવાનું જે બનાવે એને, બરાબર, કે ભાઈ એકદમ સુંદર ભોગ બન્યો છે, પણ થોડું મીઠું ઓછું હોત ને તો ખૂબ મજા આવે. પ્રભુજી, મને આ ભોગ માટે એક થોડું પૂછવું હતું. આપણે છેલ્લે લઈએ માતાજી, નહીતર આજનું ઓકે ચેપ્ટર નહીં પૂરું થાય. ઓકે આજનું ચેપ્ટર લાંબુ બહુ છે. ઓકે 17મું ચેપ્ટર અને 18મું બે બહુ લેન્ધી છે માતાજી. ઓકે, છેલ્લે લઈ લઈએ, શ્યોર માતાજી, તમારા જે કઈ પ્રશ્ન હશે. ઓકે, તો પ્રસાદનું આપણે સન્માન કરવું જોઈએ. અહીંયા આપણે પ્રસાદના સન્માનની વાત થઈ રહી છે, બરાબર. તો સન્માન કરવું જોઈએ. જનરલી પ્રસાદની અંદર ટેસ્ટ અલગ જ છે, તમને બધાને ખબર છે. તમે બધા ટેમ્પલમાં જાઓ, મંદિરમાં જાઓ, ત્યાં કંઈક શીરો હોય અથવા કાંઈ ન હોય, તમે વીરપુર જાઓ અને જલારામ બાપાની ખાલી તમે ખીચડી ખાઈને આવો ને, તો તમને એવી ખીચડી તમે ઘરે બનાવી જ ના શકો. રાજકોટ થી માણસો છે વીરપુર જાય, ખાલી ખીચડી ખાવા, ખીચડી ને કઢી. તમે ઘરે ના બનાવી શકો ખીચડી કઢી, પણ ટેસ્ટ ના આવે. શું કામ? ત્યાં શ્રી રામજી, શ્રી લક્ષ્મણજી, સીતાજીને એ ભોગ ધરાવવામાં આવે છે, બરાબર. પછી તમે બધા ખાવ છો. તો ભોગનું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, સન્માન કરવું જોઈએ. અને ભોગ લેવાના પરિણામ શું? આખી ચેતના બદલાઈ જાય, આખી ચેતના બદલાઈ જાય. પ્રભુપાદ ફોરેનમાં ગયા હતા, બધા ભૂરિયાઓ જેને ખબર નહોતી કૃષ્ણ શું છે, પ્રભુપાદ એક જ કામ કરતા, ભોગ બનાવીને બધાને ખવડાવતા. ખાઓ, રસગુલ્લા ખાઓ, પૂરી ખાઓ, અલગ અલગ પ્રકારની સબ્જીઓ બધાને. 70 વર્ષનો માણસ, તમે વિચાર તો કરો. આપણે 70 વર્ષે એક ચા નથી બનાવતા, અને 70 વર્ષે એટલા બધા માણસોનું જાતે જમવાનું બનાવવાનું, જાતે ડીશ
જે સ્મોકિંગ કરે છે, વ્યભિચારી છે, આવા બધા શરૂઆતમાં તો આવા જ બધા આ બધા જમાડતા. આવો હરિનામ લો, ભલે તમે પ્રસાદ ખાવ ને હરિનામ લો. અને પ્રસાદ ખાતા ખાતા હરિનામ કરતા કરતા એટલા શુદ્ધ થઈ ગયા કે બ્રાહ્મણો કરતા પણ ઊંચી કેટેગરી છે અત્યારે. વૈષ્ણવ એટલે બ્રાહ્મણો કરતા ઊંચી કેટેગરી છે. ભગવાન પોતે કહે છે, કારણ કે ભગવાનને વૈષ્ણવ ખૂબ પ્રિય છે. બ્રાહ્મણ તો હજી સત્વગુણમાં હોય, વૈષ્ણવ હોય ને એ શુદ્ધ સત્વમાં સ્થિત થાય. તો વૈષ્ણવો બ્રાહ્મણો કરતા પણ ઊંચી કેટેગરી, આવી રીતના સ્થિત થાય. બરાબર. હવે ખોરાકની બીજી કેટેગરી રજોગુણ. બરાબર. તો રજોગુણી ખોરાક કેવો હોય? અતિશય કડવું, અતિશય ખાટું, ઘણાને ટેવ હોય ને અતિશય ખારું, અતિશય ગરમ, ખૂબ જ તીખું ખાવાની ટેવ હોય, ખૂબ લુખ્ખું ખાવાની, બળતરા કરનારું, પેટમાં બળે આવું અન્ન રજોગુણી મનુષ્યને ખૂબ પ્રિય હોય. આવા અન્ન છે એ દુઃખ, શોક અને રોગ ઉત્પન્ન કરે. આમાં કઈ મારે લાંબુ ડિટેલ તમને કહેવાની જરૂર જ નથી. આમાં બધા ખૂબ તીખું ખાતા હોય તો આંતરડામાં ચાંદા પડે, હરસ મસાની તકલીફો થાય, ખૂબ ખાટું ખાય ચામડીના રોગો થાય, ખૂબ મીઠું, બરાબર, વધારે પડતું મીઠું છાંટીને લેતા હોય બીપી, હૃદય રોગ, તમને બધાને ખબર છે. ખૂબ તમે કડવું ખાતા હોય તમારું પાચન સુધરે નહીં, બરાબર, તમને અરુચિ થાય જમવા પ્રત્યે. તો તમને બધાને આ તો બહુ કોમન છે, શ્લોક બહુ ડિટેલમાં લેવાની જરૂર નથી. રજોગુણ પણ આપણે બધાને ખબર છે ને, છતાં પણ આપણે આવું ખાઈએ છીએ. ભૂલ આપણે ત્યાં કરીએ છીએ. આપણે બધું જાણીએ છીએ પણ આપણે કરીએ છીએ. બરાબર. અમારી સામે જો રજોગુણી આવું માણસો કરતા હોય, બરાબર, ખૂબ મરચા જોઈએ, પછી તકલીફ પડે, પછી આવે. ઓકે. તો આગળ હવે ભગવાન કહે છે તમોગુણી ખોરાક કેવો હોય? કે ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું, એટલે કે વાસી, સ્વાદવિહીન, કઈ સ્વાદ ના, બગડેલું, બરાબર, બગડેલું તથા દુર્ગંધ મારતું. આપણે અત્યારે હોટલોમાં જમીએ ને બધું તમોગુણી ફૂડમાં આવે. પંજાબી શાકની ગ્રેવી તમને બધાને ખબર છે, રોજ ગ્રેવી બનાવવી શક્ય જ નથી એ લોકો માટે. તમે પૂછજો, રોજ ગ્રેવી બને જ નહીં. અઠવાડિયામાં બહુ સારું રેસ્ટોરન્ટ હોય ને તો 3 દિવસ ગ્રેવી બને પંજાબીની, બાકી નહીતર મોસ્ટલી અઠવાડિયામાં 2 દિવસ ગ્રેવી બનાવીને ફ્રીજમાં મૂકી દે. તમે જે શાકનો ઓર્ડર આપો, ગ્રેવી અંદરથી કાઢે, 2 ચમચા ગ્રેવી અને ઉપર વેજીટેબલ નાખીને ગરમ કરીને તમને આપે. તો તમોગુણી ફૂડ છે, 3 કલાક પહેલાનું, સ્વાદવિહીન, બગડેલું, દુર્ગંધ મારતું. ઘણા એમ કે ડુંગળી લસણ કેમ નહીં ખાવાના? દુર્ગંધ મારતું ભગવાન કહે છે. બરાબર. ડુંગળીની દુર્ગંધ કોને ના આવે કયો મને? લસણની દુર્ગંધ કોને ના આવે? તમે લસણ ડુંગળી ખાધા હોય, તમારો ઓડકાર એવો આવે કે તમારી બાજુમાં બેઠા હોય એમ થાય કે હવે ભાગી જાય. બરાબર છે. તો એટલે તમોગુણી ખોરાકમાં આવે ડુંગળી લસણ, અને એટલે આપણે ના ખાવું જોઈએ. પછી કોઈકનું એઠું, અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું, ખરાબ વસ્તુઓનું બનેલું હોય, બરાબર, આવું ભોજન છે એ તમોગુણી લોકોને પ્રિય હોય છે. અસ્પૃશ્ય વસ્તુ. બરાબર. હવે 3 કલાક પહેલા તો ઘણા બધાને પ્રશ્ન થાય, પ્રભુજી અમે તો જોબ કરીએ છીએ, સવારમાં રસોઈ બનાવવાની હોય અને અમારે તો ટિફિન લઈને જતું રહેવાનું હોય, 4-5 કલાક જ વારો આવે જમવાનો, તમે 3 કલાક મૂક્યો તો કેમ ભેગું થાય? તો જયારે આચાર્ય આવે ને, પ્રભુપાદ આવે, તો એ સમય મુજબ આપણને સમજાવે. જ્યારે ગુરુ આવે, બરાબર, ભગવાનના પ્રતિનિધિ આવે, તો એ કળિયુગ, અત્યારે કળિયુગ ચાલે છે, તો કળિયુગના આસ્પેક્ટ થી આપણને સમજાવે. બરાબર. તો પ્રભુપાદ બહુ ક્લિયર લખે છે કે તમે ભગવાનને ભોગ લગાડી દો છો, પછી તમે 3 કલાક નહીં, 6 કલાક, 7 કલાક સુધી લઈ શકો છો, કારણ કે ભગવાનને ભોગ ધરાવી લીધો. એ ખોરાક પવિત્ર થઈ ગયો. આપણે જોઈ લીધું 3જા ચેપ્ટરમાં, યજ્ઞ શિષ્ટાશીના સંતો વાળો શ્લોક છે. આપણે જોયું હતું, બધા વિકારો ભગવાન લઈ લે ને આપણને શુદ્ધ આપે. બરાબર. તો અત્યારના સમયમાં આ રીતના આપણે એપ્લાય કરી શકીએ આ વસ્તુ. બરાબર. કારણ કે જયારે ગુરુ આવે ને તો એ આપણને અત્યારના કળિયુગના સમય મુજબ આપણને સમજાવે. તો ખાસ યાદ રાખવાનું કે આપણે કઈ કેટેગરીનો ખોરાક લઈએ છીએ, એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે ખોરાક જેવો લેશું ને એવું જ આપણું મન બનશે. બરાબર. ઘણા બધા માણસો આવું પણ ખાય છે. તમે બાજુમાં એક જે સ્વીટ છે, એ સ્વીટ ફોરેનની, મને નામ ભૂલી ગયો છું, પણ ફોરેનની કઈક એવી સ્વીટ છે કે એની અંદર આમ કહેવાય ને જીવડા ખદબદતા હોય, આપણે કહીએ ને જીવાત, આમ લાઈવ તમને જોવા ના મળે ત્યાં સુધી એનો ટેસ્ટ ના આવે. ફોરેનમાં બધા ખાય જ છે ને, જીવતા જનાવર ખાય છે, તો આ ખાવામાં એને શું પ્રોબ્લેમ હોય? બરાબર. તો ભગવાન કે આ બધું તમોગુણી ફૂડ છે. બરાબર, ફૂડ છે, અને આવું ખાવાથી તો એનું મન એવું જ બનવાનું ને. તો તમે જે ખાવ છો એ તમે છો. આપણે હમણાં જોયું, તમે સાત્વિક ખોરાક જો તમે લો છો, બરાબર, તો તમારામાં ક્લેરિટી હોય, તમારે શું કરવું શું ના કરવું તમને ખબર પડે, તમારું મગજ એકદમ બેલેન્સ હોય, ઇમરજન્સીમાં તમે સાચા નિર્ણયો લઈ શકો, તમે શાંત રહ્યો સુખ અને દુઃખમાં, એવી કેટેગરી, એવું બરાબર, એવો કોઈ સમય આવે તમે શાંત રહી શકો. બરાબર. પીસ અને ક્લેરિટી હોય, પોઝિટિવ એનર્જી હોય. અને રજસ, જે લોકો રાજોગુણી ખોરાક લે, એને કેવું હોય, હું આ કરી નાખું, હું તે કરી નાખું, અનિયંત્રિત ઈચ્છાઓ હોય.
મારે તો આમ જોઈએ જો ભાઈ, ના ચાલે, આવું તો મારે જોઈને જોઈએ. અનિયંત્રિત ઈચ્છાઓ, પેશન, ખોટી એનર્જી, કોકને હેરાન કરવાની એનર્જી. કારણ કે તમે રજોગુણી તમે ફૂડ લો તો વિચાર તમારા રજોગુણી આવે. અને છેલ્લી કેટેગરી તમોગુણી. તમોગુણીઓ પથ્થરની જેમ પડ્યા રહે, બરાબર. વિચાર બધા તમોગુણ આવે, ખરાબ કામ કરવાના વિચારો આવે મગજમાં, નેગેટિવ એનર્જી, બરાબર. તો ઘણા બધા એમ કે ભાઈ જન્મ લીધો છે, ખાવા દો ને, પછી જે થાય જોઈ લેશું. ઇટ્સ ઓકે. તો એવી યોની આપણને મળે. ઇન્દ્રને ડુક્કર બનાવી દે છે ઋષિ, તો એને તો ડુક્કર મજા આવે છે. બોલો, ડુક્કર શું ખાય તમને બધાને ખબર ને? કચરો વીણી વીણીને એમાંથી ખાતું. ઇન્દ્ર કે મને તો આમાં બહુ આનંદ આવે છે. તો ભગવાન તમને એમાં પણ આનંદ અપાવશે, બરાબર છે. તો યાદ રાખવું કે આપણે શું જમવું જોઈએ. હવે આના પછી ભગવાન આપણને સમજાવે છે યજ્ઞ, બરાબર. કે યજ્ઞ આપણે બધા કરીએ છીએ, તો કયો પ્રકારનો? કે જે યજ્ઞ શાસ્ત્રોક વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે એને સાત્વિક યજ્ઞ કહેવાય, બરાબર. સાત્વિક યજ્ઞ કોને કહેવાય? કે જેમાં ફળની કોઈ આશા નથી. પ્રભુપાદ ફોરેન ગયા અને આ બધાને આ જે કઈ બધું બનાવીને જમાડે છે એ યજ્ઞ છે. કૃષ્ણ માટે કઈ પણ કરવું એ યજ્ઞ છે. વિષ્ણુ પિત્રાર્થે આપણે યજ્ઞ કર્મ કરવો જોઈએ. કર્મ કેમ કરવા જોઈએ? તો વિષ્ણુ પિત્રાર્થે આપણે જોયું હતું ને. તો આપણે જે કઈ કૃષ્ણની પ્રસન્નતા માટે કરી બધા યજ્ઞ છે. તો આમાં ખવડાવે છે. શાસ્ત્રોક વિધિ પ્રમાણે કોઈ આશા નથી. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ. મિત પ્રભુ બરાબર છે ને? નહીં પ્રભુજી, voice Continue. કટી ગયો. ના પ્રભુજી, નથી વોઇસ બરાબર આવતો. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, રામ રામ, હરે હરે, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, રામ રામ, હરે હરે, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, રામ રામ, હરે હરે, હરે કૃષ્ણ, જી પ્રભુજી, કૃષ્ણ continue. કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, રામ હરે હરે. તો યજ્ઞ. હવે કળિયુગમાં કયો યજ્ઞ કરવો જોઈએ? આપણે ભગવદ ગીતામાંથી શું સમજ્યા છીએ? હરે કૃષ્ણ. જપ યજ્ઞ. જપ કરવો, ભગવાનનું જપ સ્મરણ કરવું. યજ્ઞ કરવો, એ જ આપણને ફળદાયી નીવડી શકે. કળિયુગમાં બીજા કોઈ યજ્ઞનું આપને ફળ ના મળે, બરાબર. તો કળિયુગની અંદર આપણે જપ યજ્ઞ કરવો જોઈએ. કોઈ પણ સ્વાર્થની અપેક્ષા વગર આપણે કરવો જોઈએ, બરાબર. આપણે એવું લાગવું જોઈએ કે મારી આ ડ્યુટી છે, મારું કર્મ છે કે મારે કૃષ્ણની સેવા કરવી છે, બરાબર. જપ યજ્ઞ. કળિયુગની અંદર એક જ યજ્ઞ આપણને ફાયદો આપે, જે છે હરે કૃષ્ણ મહામંત્રનું જપ કરવું. ઓકે. જયારે ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત શ્રી કૃષ્ણ કળિયુગમાં આવે છે, તો આપણે કે છે, બરાબર, કે ભાઈ જપ યજ્ઞ કરો, જપ યજ્ઞ કરો, બરાબર. અને હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો અને કૃષ્ણ પ્રેમ તમે લઈ જાઓ. બહુ કઈ કન્ડિશન મૂકતા નથી. ચૈતન્ય મહાપ્રભુ આવે છે, આપણા માટે ખૂબ ઈઝી કરી દે છે. પરંતુ હવે ભરતશ્રેષ્ઠ, જે યજ્ઞ અમુક દુનિયાવી લાભ માટે અથવા ગર્વ ખાતર કરવામાં આવે ને, એને તું રજોગુણી જાણ. હવે મોટા ભાગના અત્યારે આપણા યજ્ઞ છે ને એ આમાં આવી જાય, રજોગુણીમાં. આપણે કઈ પણ અત્યારે ધારો કે નવચંડી યજ્ઞ કરીએ, તો આપણે મોટા ભાગે આપણે આપણું સન્માન મેળવવા માટે જ કરતા હોય. કે આપણા રિલેટિવ આવે ને આપણે એમ કે, ઓહો ભાઈ તમે તો ખૂબ સારો યજ્ઞ કર્યો, ખૂબ સારી પેરામણી ખૂબ સારી કરી. અને એમાં જમવાનું તો આહા, તમે ખૂબ સરસ જમવાનું બનાવ્યું હતું. સન્માન મળે, આપણને મજા આવે. અથવા તો આપણે કઈક યજ્ઞ અત્યારે કરીએ, મોસ્ટલી આપણે કઈક માનતા ને બાધા ના જ યજ્ઞ હોય. સાચું ને? પ્રેમથી ભગવાનની પ્રસન્નતા માટે કોઈ યજ્ઞ કર્યો હોય, તો કદાચ એવા વિરલાઓ હશે કે ના, આજે તો કૃષ્ણ પ્રત્યાર્થે મારે હરે કૃષ્ણ મહામંત્રની ધૂન મારે રાખવી છે. મોસ્ટલી કઈક બાધા હોય, મોસ્ટલી કઈક માનતા હોય. તો આવા જે યજ્ઞ છે, બરાબર, એ રજોગુણી છે. જે યજ્ઞ શાસ્ત્રો નિર્દેશોની ઉપેક્ષા, શાસ્ત્રોમાં લખેલું નથી અથવા શાસ્ત્રમાં લખેલું છે એવું કઈ કરવું નથી, પ્રસાદ વેચવો નથી, વેદ મંત્રોનો ઉચ્ચારણ કરવો નથી, પુરોહિતો બ્રાહ્મણોને દીક્ષા નથી આપી, દક્ષિણા નથી આપી, અને શ્રદ્ધા વગર કરવામાં આવે ને એ તામસી યજ્ઞ કહેવાય છે, બરાબર. આ યજ્ઞનું અત્યારે હું એક્ઝામ્પલ આપું ને, તો અત્યારે જે લગ્ન થાય ને એની અંદર જે યજ્ઞ થાય ને, એ હું તો કહું આ કેટેગરીમાં આવી જાય. શું કામ? આપણે ફોટાવાળા જે કહેવાય, ફોટોગ્રાફરને ખૂબ સમય આપીએ, પાર્લર વાળાને આપણે ખૂબ સમય આપી દઈએ. સવારથી આપણા માતાજીઓ પાર્લરમાં જતા રહ્યા હોય 4 વાગ્યાથી 8-9 વાગે આવે, 5-7 કલાક આપણે પાર્લર વાળાને ટાઈમ આપીએ. અને ફોટા વાળા જેમ કે ને એ રીતના બધી ગોઠવણી થાય, બરાબર. જેવી રીતના કે એ રીતના.
બરાબર. અને પછી શું કે આપણે શું કહીએ કે ભાઈ થોડી ઉતાવળ કરજો, આપણે પૂજારી જે બ્રાહ્મણ હોય ને ઉતાવળ કરજો ભાઈ, થોડું પછી અમારે વિદાય વેલી લેવાની છે. તો ખરેખર કોઈ મંત્રોના ઉચ્ચારણમાં આપણે ધ્યાન નથી આપતા, બરાબર. અને આપણે ફોટા વાળાને, વિડીયો વાળાને, પાર્લર વાળાને લાખો રૂપિયા આપીએ છીએ, લાખોમાં બિલ બને છે, તમને બધાને ખબર છે. હવે તો બરાબર પ્રી વેડિંગ શૂટ થાય 2 લાખના પેકેજ હોય પ્રી વેડિંગમાં, લગ્ન પહેલાના શૂટિંગમાં. પણ જો આપણે બ્રાહ્મણને દીક્ષા કદાચ આપણે 1100 રૂપિયા આપ્યું હોય ને તેમાં આપણે બાર્ગેનિંગ કરતા હોઈએ છીએ, બરાબર. તો આપણા આ બધા હકીકતે લગ્ન છે ને એ સામાજિક પ્રસંગ છે જ નહીં. આપણે એને સામાજિક બનાવી દીધું આપણા ગર્વ ખાતર કે નહીં, જો હું કેવા લગ્ન કરું છું મારા દીકરા દીકરીના, બરાબર. તો આપણે એમાં દેખાવ જ કરીએ છીએ એ બધો. ખરેખર આપણે એમાં ભગવાનનું આહવાન કરીએ, દેવ દેવતાઓને આહવાન કરીએ, આવું કઈ હોતું નથી. જ્યાં યજ્ઞ વિધિ, જ્યાં યજ્ઞ કુંડ હોય ત્યાં બધા બૂટ ચપ્પલ પહેરીને ત્યાં જ આટા મારતા હોય, બધા વિડીયો વાળા બધા આજુબાજુમાં બૂટ ચપ્પલ પહેરીને આટા મારતા હોય. તો આ કઈ પ્રકારનો યજ્ઞ થાય, બરાબર. કોઈ દેવી દેવતાઓનું, ભગવાનનું આપણે સન્માન જાળવતા નથી આ યજ્ઞની અંદર, બિલકુલ નથી જાળવતા. તો આ જે યજ્ઞ છે એને કહેવાય તમોગુણી. અને બીજું ભસ્માસુર, તમને બધાને ખબર છે આ સ્ટોરી, તમને બધાને ખબર છે, હું ડિટેલમાં નથી જતો, બરાબર. ભસ્માસુર એ ભગવાન માટે યજ્ઞ કરે છે, શિવજીને પ્રસન્ન કરે છે, અને શિવજી આવે છે, વરદાન માગે છે, મને એવું વરદાન આપો હું કોક ઉપર હાથ મૂકું ભસ્મ થઈ જાય. વરદાન આપે શિવજી, તો ભોળાનાથ, બરાબર. કઈ બીજું વિચારે નહીં ભાઈ તે માગ્યું છે ચાલ આપી દઉં. શિવજી તો ભોલેનાથ આપી દીધું. ભસ્માસુર તો એની પાછળ જ દોડે છે, લાવો મને ટ્રાય તો કરવા દો, બરાબર. ખરેખર આવું થાય છે કે નહીં. વિષ્ણુજી આવે છે, કૃષ્ણ આવે છે કે ભાઈ એના વરદાન બધા ખોટા હોય, તું ક્યાં એનું માને છો, કે તારા માથા ઉપર હાથ મૂકી જોતો, બરાબર. જોજીને એવું કઈ થાય છે, બરાબર. ઘણી અલગ અલગ સ્ટોરી છે. ઘણા એમ કે છે કે કૃષ્ણજી આવે છે અને કહેવાય મોહિની રૂપ ધરીને ત્યાં ડાન્સ કરે છે, અને પછી ઓલાને લલચાવે છે ભસ્માસુરને, અને એમ કે છે કે મારી સાથે નૃત્ય કર, અને નૃત્ય કરતા કરતા ભગવાન આવી રીતના હાથ કરે છે, તો ભસ્માસુરે આ રીતના હાથ કરે છે, પોતે ભસ્મ થઈ જાય. આવી અલગ અલગ સ્ટોરીઓ છે, બરાબર. પણ કહેવાનો મતલબ એ છે કે આ બધા યજ્ઞ છે એ તમોગુણી છે. આમાં ભગવાન પ્રત્યે એને કઈ પ્રેમ હોતો નથી, શિવજી પ્રત્યે એને કઈ પ્રેમ નથી હોતો. એને તો એના કહેવાય વરદાનથી મતલબ હોય છે, બીજાને હેરાન કરવાથી મતલબ હોય છે. પછી હવે તપની વાત થઈ છે, તો ભગવાન પેલા શારીરિક તપ વિશે આપણને સમજાવે છે કે ભાઈ પરમેશ્વર, બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી. જો ઘણા બધા એમ કે ગુરુની પૂજા શું કરવાની જરૂર છે, ગુરુને હાર પહેરવાની શું જરૂર છે, ગુરુને દંડવત પ્રણામ કરવાની શું જરૂર છે, તમે ભગવાનને ના લાગી શકો ડાયરેક્ટ, આવું બધું માણસની પૂજા કરવાની ક્યાં જરૂર છે. પણ જો અહીંયા ભગવાન ક્લિયરલી કહે છે કે બ્રાહ્મણો, ગુરુ અને માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી જોઈએ, બરાબર. લખેલું છે દેવ દ્વિજ ગુરુ પ્રાગ્ય પૂજનમ, ભગવાન પોતે કહે છે. ગુરુ એવા હોવા જોઈએ જે આપણે કૃષ્ણના શરણોમાં લઈ જાય, એ ગુરુની પૂજા કરવી જોઈએ, કઈ ખોટું નથી. આપણા માતા પિતાનું આપણે પૂજા કરવી જોઈએ, સન્માન કરવું જોઈએ, કે એના થ્રુ આપણે અહીંયા ભૌતિક જગતમાં આવ્યા અને આપણે ભક્તિમય સેવામાં લાગ્યા. બ્રાહ્મણોની પૂજા કરવી જોઈએ કે જે સમાજના સાચે, કે સમાજને સાચા રસ્તે લઈ જાય ને એવા બ્રાહ્મણોની જરૂરથી પૂજા કરવી જોઈએ આપણે, બરાબર. પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું એ શારીરિક તપ કહેવાય. આપણે આ બધા ગુણો જોઈ ગયા. પવિત્રતા, બરાબર, શારીરિક, અંદરની પવિત્રતા, બહારની પવિત્રતા, સરળતા, બરાબર. ડુપ્લિસિટી ના હોવી જોઈએ, જે કઈ છે એ બહાર હોવું જોઈએ. એવું નહીં કે બહારથી બહુ મોટા ભક્ત છે ને અંદરથી ખરાબ કામ કરીએ છીએ. સરળતા, બ્રહ્મચર્ય વિશે આપણે જાણી ગયા. અહિંસા, બે રીતના આપણે અહિંસા જોઈ ગયા. કોઈ જીવની, બરાબર, કોઈ કે જીવની આપણે હિંસા ના કરવી જોઈએ. અને તમે કૃષ્ણનું જ્ઞાન જાણો છો, બીજાને જ્ઞાન તમારે આપવું જોઈએ, ના આપો તો એ પણ હિંસા છે. પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે, બરાબર. તો આ પણ આપણે જાણવું જોઈએ. શારીરિક તપ, કારણ કે આ જે મનુષ્ય જીવન છે ને એ તપ માટે છે. આપણે નાના નાના આપણે તપ કરવા જોઈએ, કારણ કે ભગવાન કહે છે ને મનમના અભાવ મદભક્તો મધ્યાજીમાં નમસ્કુરુ, 9મા ચેપ્ટરમાં 18મા ચેપ્ટરમાં 2માં કહે છે કે નમસ્કાર કરો, બરાબર. નમવું જોઈએ, પૂજા કરવી જોઈએ. એમાં કઈ નમીએ તો મિથ્યા અહંકાર છે ને એ આપણો ઓછો થતો જાય ધીમે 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 ધીમે, બરાબર. તો નમસ્કાર છે એ 3 પ્રકારના છે. ઘણા બધાના પ્રશ્ન હોય, ઇસ્કોનમાં જાય તો બધા પ્રભુજીઓ દંડવત પ્રણામ કરે, સીધા લાકડીની જેમ સુઈ જાય. અને માતાજીઓ છે જો તમારી સામે નીચે માતાજીઓ છે પાંચાંગ પ્રણામ કરે, બરાબર. અને ત્રીજા હજી જે નમસ્કાર છે, જે આપણે ચેપ્ટર પૂરું થાય ને આપણે જે કરીએ છીએ ને 2 હાથ ઊંચા કરીએ, એને કહેવાય શરણાગતિના નમસ્કાર, બરાબર. ચૈતન્ય મહાપ્રભુ આપે છે શરણાગતિ ભગવાનની સ્વીકારવી, તો એ શરણાગતિના નમસ્કાર કહેવાય. આ 3 પ્રકાર છે નમસ્કાર કરવાના, અને જરૂરથી નમસ્કાર આપણે કરવા જ જોઈએ, બરાબર. હવે આગળ વધીએ, વાણીનું તપ કોને કહેવાય? તો જે
વચનો બોલવા તથા વૈદિક ગ્રંથોના નિત્ય પાઠ કરતા રહે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હવે વોઇસ બરાબર આવે છે? ઓકે, થેન્ક યુ પ્રભુ, થેન્ક યુ. તો ઓકે, તો વાણીનું કેવા શબ્દો આપણે બોલવા જોઈએ, બરાબર. આપણે તો સ્કિલ બિલ્ડિંગ કરવા માટે અત્યારે ક્લાસીસ કરવા જાય, પણ ભગવાન એ સમજાવે છે કેવું બોલવું જોઈએ, બીજાને પ્રિય કઈ રીતના થવું. આપણે આગળ 7મા ચેપ્ટરના લગભગ 13મા શ્લોકમાં ભગવાને કહી દીધું કે આપણે પ્રિય કઈ રીતના થઈ શકીએ બીજાને, અને ક્લાસ કરવાની જરૂર નથી, બરાબર. એવું બોલવું જોઈએ કેવું કે અનઉદ્વેગ કરમ વાક્યમ, અનઉદ્વેગ, બીજાને ખરાબ પણ ના લાગે અને સત્ય પણ બોલાઈ જાય, આ રીતના બોલવાનું. પ્રિય હિતમ ચ, બીજાને સારું લાગવું જોઈએ. સ્વાધ્યાય અભ્યાસનમ, જે ખૂબ મહત્વ છે, સ્વાધ્યાયન કરવું. આપણે વાંચવું, ભગવદ્ ગીતા વાંચીએ, સાંભળીએ, મનન કરીએ, બરાબર. તમે લેવલ 2 માં આવશો તો એમાં સાધના ચાર્ટ હોય, ફિલઅપ કરવાનું હોય, વાંચવાના તમને માર્ક મળે, બરાબર. તો એ સ્વાધ્યાય અધ્યયન કરવું. ભાગવતમના ક્લાસ એટેન્ડ કરવા, ભાગવતમ ઘરે રાખવું. ભાગવતમ કળિયુગના સાક્ષાત શ્રી કૃષ્ણ છે. ભાગવતમમાં ભગવાન પોતે કહે છે કળિયુગની અંદર મારો અવતાર છે ભાગવતમ છે, બરાબર. તો ઘરે ભાગવતમ રાખવું, વાંચવું. ભાગવતમનું ખૂબ મહત્વ છે, ક્યારેક આપણે ચર્ચા કરીશું. ભાગવતમમાં એટલી બધી તાકાત છે કે ભાગવતમ તમે વાંચીને ગમે એટલી નેગેટિવ એનર્જી હોય ને તમે એને દૂર કરી શકો. ઘણા બધા એમ કે ને કે અમારી ઉપર તો આવી ખરાબ દ્રષ્ટિ છે, અમારી ઉપર ખરાબ અસર છે, ખાલી તમે ભાગવતમ વાંચો, બીજું કઈ ના કરો. બધી ભાગવતમ એટલી તાકાત છે કે ભક્તિ વિનોદ ઠાકુર છે, હરે કૃષ્ણ, ભક્તિ વિનોદ ઠાકુર છે ને, બરાબર. તો એક યોગી ખૂબ હેરાન કરતા હોય છે એમના આખા ફેમિલીને. તો ખાલી ભાગવતમના પાઠ કરી, ખાલી ભાગવતમના પાઠ કરી અને એને કહેવાય કે પરાસ્ત કરી દે છે. ભાગવતમની અંદર ખૂબ તાકાત છે, ભાગવતમ જરૂરથી વાંચો. સ્વાધ્યાય એનું ખૂબ મહત્વ છે, બરાબર. વાંગમયમ નિત્ય કરવું, વાંચવાથી શું થાય? ધીમે ધીમે વાણીનું તપ થાય, આપણામાં શુદ્ધતા આવે. એટલે હું તમને કહું કે આ ચેપ્ટર પતે ને જરૂરથી તમે વાંચો. અને હવે આપણને ભગવાન છે એ આપણને મનનું તપ કહેશે, વાણીનું તપ પછી, બરાબર. મનનું તપ કેવું હોય તો કે સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ તથા જીવનની શુદ્ધિ, આ સર્વ મનના તપ છે. હરે કૃષ્ણ, બરાબર. તો મનના તપ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આપણે આગળ બધું જોઈ ગયા, સરળતા હોવી જોઈએ, ડુપ્લિસિટી ના હોવી જોઈએ, દ્રઢ નિશ્ચય હોવો જોઈએ, આત્મસંયમ, જાતીય જીવનમાં જરૂર આપણો થોડો સંયમ હોવો જોઈએ, મન ફાવે એ ના કરવું જોઈએ, સંયમ હોવું જોઈએ, જીવનની શુદ્ધિ હોવી જોઈએ. તો આ બધા છે મનના તપ છે, બરાબર. હવે આપણને ભગવાન કહે છે કે સાત્વિક તપ કેવું કહેવાય, કે જે દુનિયાવી લાભની ઈચ્છા કરનારા તથા કેવળ પરમેશ્વરમાં જ પરોવેલા મનુષ્યો દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક જે કરેલું જે તપ છે ને, એને સાત્વિક તપ કહેવાય. સાત્વિક તપ કોને કહેવાય? હરે કૃષ્ણ. કે જે મટીરિયલિસ્ટિક ફાયદો ના જોતા હોય, ભૌતિક ફાયદો ના જોતા હોય, બરાબર. એનું મન સતત ભગવાનમાં હોય અને ભગવાનને કે ભગવાન મને તમારી ભક્તિ આપો, મારે બીજું કઈ નથી જોતું. તો એ છે સાત્વિક તપ. અને આગળ જે તપ દંભપૂર્વક કરવામાં આવે, સત્કાર સન્માનની આશા હોય, પૂજા પામવાની આશા હોય, તો આને રજોગુણ કહેવાય. ચંચળ છે, અશાશ્વત છે. ઘણા બધા અત્યારે ઢોંગી બાબાઓ, ઢોંગી ગુરુઓ હોય, એમના શિષ્યોને એમ કે કોઈ દેવી દેવતાઓની પૂજા કરવાની જરૂર નથી, મારો ફોટો લઈ જાઓ ઘરે, એમને હાર પહેરાવો, મારી આરતી કરો, બરાબર. તો ભગવાન કે છે આવું જે તપ છે એ રજોગુણી છે, બરાબર. સન્માન પામવાની ઈચ્છા છે, પૂજા પામવાની ઈચ્છા છે, દંભ છે એની અંદર, દેખાડો છે, બરાબર. તો આ જે છે રાજસી તપ છે. ભગવાન કે છે ચંચળ અને અશાશ્વત હોય, આપણને ખાડામાં નાખીને પોતે ખાડામાં પડે. પછી મૂર્ખામીને વશ થઈને આત્મ ઉત્પીડન માટે કરવામાં આવે, તો બીજાનો વિનાશ કરવામાં જે તપ થાય, બીજાને હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે ને, આવું તપ તમોગુણી છે, બરાબર. આપણે જોઈ લીધું, હિરણ્યકશિપુ તપ કરે છે, એવું નથી કે એ લોકો તપ નતા કરતા. રાવણે તપ કરે છે, ભસ્માસુરે તપ કરે છે, પણ એ બધા બીજાના વિનાશ કરવા માટેનું તપ છે. તો આવું તપ છે એમાં તમોગુણ છે, તમોગુણ હંમેશા આપણને નરક યોનિમાં જ નાખે.
પતન થાય આપણું. હવે અહીંયા ભગવાન દાન વિશે સમજાવે છે કે દાન છે એ કેવું. જુઓ, દાન આપણે કેવી રીતના કરવું. આપણા મહેનતના પૈસા હોય, પરસેવાની આપણી કમાણી હોય, ક્યાં દાન કરવું ખૂબ મહત્વનું છે. તો કે જે દાન છે ને એ કર્તવ્ય સમજીને, કોઈ બદલાની આશા વગર, યોગ્ય સ્થાને, યોગ્ય સમયે અને સુપાત્ર વ્યક્તિને જો કરવામાં આવે ને, તો એ જે દાન છે એને સાત્વિક દાન કહેવાય. બરાબર. તો દાન કેવી રીતના કરવું, તમે આ બાજુનો ફોટો જોવો છો એ તમે સમજી શકો છો કઈ ઘટના છે એ? હરે કૃષ્ણ. પ્રભુજી વામનદેવ અને વામન બલિરાજા. બલિરાજા, વામનદેવ. બરાબર. બલિરાજાના ગુરુ એમ કે છે કે રેવા દે, આ તો નારાયણ છે અને બધું લઈ લે છે 3 ડગલામાં. બરાબર. મોટો દાનવીર થામા. પણ શું કે છે બલિરાજા કે મારા દાદા પ્રહલાદજી છે, હું પાછો થોડો પડું. બરાબર. તો જો આવા સમયે જે કૃષ્ણના શરણે જવામાં અટકાવે ને, તો એવા ગુરુનો પણ ત્યાગ કરે છે બલિરાજા. ગુરુનો ત્યાગ કરે, ગુરુની અવજ્ઞા કરી દે છે. તો જે કૃષ્ણના શરણે ના લઈ જાય ને, એવા ગુરુનો ત્યાગ કરવો જોઈએ. આપણે આના ઉપરથી ખ્યાલ આવી જાય. ગુરુને ત્યાગ કરીને એવા ગુરુ આપણા હોવા જોઈએ કે જે આપણને આપણા મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય સાર્થક કરવામાં મદદ કરે, કૃષ્ણના શરણોમાં જવામાં આપણે મદદ કરે, એ ગુરુ હોવા જોઈએ. પણ આયા ગુરુ જે ના પાડે છે, તો બલિરાજા કે તમે જવા દો, એની અવજ્ઞા કરી દે છે. બરાબર. તો સાહિત્યમાં, શાસ્ત્રોની અંદર, બરાબર, દાન જે કરવાની ભલામણ છે એ કેવી ભલામણ છે કે જે આધ્યાત્મિક ઉન્નતિ કરવા માટેના જે કાર્યોમાં પરોવાયેલા હોય, એવી રીતના એ જગ્યાએ આપણે દાન કરવું જોઈએ. અવિચારીપણે દાન ના કરવું જોઈએ. ભૌતિક ઈચ્છાઓ માટે આપણે દાન કરીશું, ખોરાક માટે દાન કરીશું, કપડા માટે દાન કરીશું, પૈસા માટે દાન કરીશું, પણ એ ક્યાં સુધી ટકે? તમે વિચાર કરો, કેટલો સમય એ ટકશે? નથી કરવું એવું નથી, હું તમને એવું નથી કહેતો કે તમે આ વસ્તુ ના કરો, તમે આ બધું પણ કરો, પણ સાથે સાથે એવું પણ દાન કરો કે જે એના માટે જન્મો જન્મ માટે સાથે રહી શકે. હા, તમે કોઈને ખોરાક આપો છો, સાથે એક ભગવદ્ ગીતા આપો, સાથે એક તમે બીડ બેગ આપો, એક માળા આપો, અને તમે એને હરે કૃષ્ણ મહામંત્ર જપ કરતા શીખડાવો. તમે એને ક્લાસ જોઈન કરાવો, તમે એને લિંકમાં જોઈન કરી દો કે ભાઈ આવ, તને મજા આવશે, તમે જોઈન કરી દો. બરાબર. ભગવદ્ ગીતા તમારા ઘરમાં એટલીસ્ટ 5 કોપી રાખો. હું તમને કહું છું, એટલીસ્ટ તમારા ઘરમાં 5 કોપી હોવી જોઈએ. તમારી પોતાની પર્સનલ, એના સિવાયની 5. તમને જ્યારે પણ એવો કોઈ મનુષ્ય લાગે, બરાબર, તમે જ્યારે પણ કોઈ ફંક્શનમાં જતા હોય, તમે જરૂરથી ભગવદ્ ગીતા સાથે લઈ જાઓ, તમે દાન કરો. ઘણા બધા તમારા ઉપર હસશે, પણ ઇટ્સ ઓકે. એની બુદ્ધિ જ નથી આ વસ્તુ સમજવા માટેની, તો એ હશે એમાં કઈ નવી નથી. કારણ કે બહુનામ જન્મના મંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યંતે. ભગવાન પોતે કે છે કે એને હજી કરોડો જન્મ બાકી છે, તું ચિંતા ના કરીશ. બરાબર. તો આવું દાન કરો, આ બધું કરો, ઇટ્સ ઓકે. પણ આ દાન છે એ તો આ શરીર પૂરતું છે, લિમિટેડ છે. પણ દાન એવું કરો કે જે જન્મો જન્માંતર સુધી ચાલે. હમણાં અખાત્રીજ જ આવે છે, બરાબર, કાલની પરમ દિવસે. તો એવું દાન કરીએ. આપણે ભગવદ્ ગીતા માટે દાન કરીએ, રાધા કૃષ્ણજીના મંદિર માટે દાન કરીએ. શાસ્ત્રો એવું કે છે કે તમે મંદિર માટે દાન કરો, કૃષ્ણજીના મંદિર માટે દાન કરો, તો તમારી 7 પેઢીની કોઈ અવગતિ થઈ હોય તો એ ભગવાનના શરણોમાં જાય. બરાબર. શાસ્ત્રો કે છે આવું. આપણે નૃગ રાજાની કથા જોઈ હતી, તો નૃગ રાજાની ગતિ એક ગરોળી બની જાય છે. બરાબર. પણ એની પાસે સંતો આવે છે અને રાધા કૃષ્ણના મંદિર માટે ડોનેશન માંગે છે અને એ આપે છે. તો સંતો એને આશીર્વાદ આપે છે કે એક દિવસ સાક્ષાત શ્રી કૃષ્ણના સાક્ષાત્કાર તમને થશે, ભગવાન તમારો ઉદ્ધાર કરવા આવશે. અને જો ગરોળી બને છે ને દ્વારકામાં, તો કૃષ્ણજી પોતે એના ઉપર હાથ મૂકી અને એનો ઉદ્ધાર કરે છે. તો રાધા કૃષ્ણના મંદિર માટે દાન કરવું ખૂબ જરૂરી છે. અખાત્રીજ આવે છે. આપણે બધાને એમ થાય કે આપણે ગોલ્ડ પરચેસ કરી લઈએ એટલે પતી ગયું. નહીં, એની પાછળનો એવો મહિમા છે જ નહીં. આ આખી બિઝનેસ સ્ટ્રેટેજી છે. બરાબર. ગોલ્ડ વેચવું છે એટલે આવી બધી એડવર્ટાઇઝમેન્ટ થાય. હકીકતે એ સમય એવું હતું કે જે રાજા મહારાજાઓ એની જે સંપત્તિ છે એમાંથી સોનાનું દાન કરતા. સોનાનું દાન કરવાનું મહત્વ છે. સોનું ઘરમાં પૈસા દઈને લઈ આવવાનું મહત્વ એટલું નથી. આપણે બધા અત્યારે જ કરીએ છીએ અખાત્રીજમાં, થોડુંક તો થોડુંક. અત્યારે તો બધાને એવો ટ્રેન્ડ છે કે ઘરમાં સગવડતા ના હોય તોય થોડું લઈ આવે. અરે ભાઈ, એનું કોઈ મહત્વ નથી. એ શાસ્ત્રોમાં એવું ક્યાંય લખેલું જ નથી. શાસ્ત્રોમાં એ લખેલું છે કે જે સારા દિવસો છે, જન્માષ્ટમી છે, રામનવમી છે, સારા દિવસો છે, એમાં જે રાજા મહારાજાઓ પોતાની સંપત્તિમાંથી ગોલ્ડનું દાન કરતા. તમે પણ કરો ગોલ્ડનું દાન. ગોલ્ડનું ના કરી શકો તો કૃષ્ણજી માટે મંદિર બનાવવા માટે થોડી થોડી સેવા કરો. બરાબર. આ પણ એક સૌથી મોટું દાન છે.
એટલે દાન પણ કરવું જોઈએ. ભગવાન આગળ કે છે યજ્ઞ તપ ને દાન છોડવાના નથી, પણ કઈ જગ્યાએ દાન કરવું ને ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. હવે આગળ રજોગુણી દાન કેવું હોય, આપણે બધા આ કેટેગરીમાં આવીએ છીએ અત્યારે. પરંતુ જે દાન અમુક બદલાની અપેક્ષાથી થાય, કર્મ ફળની ઈચ્છાથી થાય, ના મરજી પૂર્વક થાય, બરાબર, એ રજોગુણી દાન છે. તમે જોયું ને અત્યારે મોટા ભાગના દાન થાય, સમાજમાં દાન થતું હોય તો ભાઈ ગેટ ઉપર મારું મોટું નામ આવવું જોઈએ તો હું દાન કરું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. સંભળાય છે? મારો અવાજ આવે છે? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. કન્ટિન્યુ રાખું છું. ઓકે, તો અત્યારે આપણે બધા દાન કરીએ કેવું કે ભાઈ મોટા ગેટ ઉપર આપણું નામ લખાવવું જોઈએ, બરાબર, ફોટો સેશન થવું જોઈએ. તમે બાજુમાં જો ફોટો છે, આપણે કોરોનામાં તો આપણે બધું જોઈ લીધું છે. માણસો 2 રૂપિયાના માંસનું દાન કરે અને ફોટો પડાવે, બરાબર. 1 કિલો ચોખા ને 1 કિલો અડદની દાળ અથવા તો તુવેરની દાળ આપી આવે, બરાબર, અને શું કરે? ફોટા સેશન કરાવે. પાર્લેજી બિસ્કિટ આપી આવે અને ફોટો સેશન કરે, બરાબર. તો એ દાન છે એ તમોગુણી દાન છે. ના પર ઘણી વખત ના પૂરજી કહેવાય કે મરજી ના હોય, બરાબર. ઘણી વખત સમાજમાંથી ફોર્સ નથી કરતા હોતા, તમારે તો દાન કરવું જ જોઈએ હો ભાઈ, તો એ દાન રજોગુણી છે. એવું દાન કરવાનો કોઈ મતલબ નથી. તમારી ઈચ્છા નથી તમે દાન કરો એનો અર્થ નથી. ભગવાન તમારો ભાવ જોવે છે. અને જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યાએ, અનુસૂચિત સમયે, કુપાત્ર વ્યક્તિને પરંતુ બરાબર ધ્યાન અને આદર આપ્યા વિના અપાય છે, એ દાન તામસિક દાન છે. તમોગુણી દાન કેવું હોય? અપવિત્ર જગ્યા, ઘણા બધા ખરાબ જગ્યાઓ માટે દાન કરતા હોય છે. સ્લોટર હાઉસ માટે પણ એ લોકો ફંડ કહેવાય ઉઘરાવતા હોય છે, બરાબર. ઘણી વખત એવી જગ્યા માટે દાન લેવામાં આવે કે જ્યાં ભગવાનનું કોઈ જ્ઞાન વેચવાનું જ ના હોય, એવી સ્કૂલ કોલેજો માટે પણ ડોનેશન ઉઘરાવતા હોય છે. તો એ યોગ્ય જગ્યા નથી. ત્યાં ભગવાન કૃષ્ણનું જ્ઞાન આપવાનું નથી, એવી જગ્યા એનો કોઈ અર્થ નથી રહેતો એ તમારા ડોનેશનનો. અનુસૂચિત સમય, શાસ્ત્રોમાં ઘણા બધા સમય આપણને કીધેલા છે. હમણાં આખા ત્રીજ છે, જન્માષ્ટમી, રામનવમી મેં કીધું ને, તો આ બધા સમય સિવાયનો અનુસૂચિત ઘણા બધા એવા સમય છે કે રાત્રે દાન ના કરવું જોઈએ, આવું ઘણું બધું છે. શાસ્ત્રોમાં જઈએ તો એવા સમયે પણ દાન ના કરવું જોઈએ. પછી કુપાત્ર માણસને દાન ના કરવું જોઈએ. આપણે હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે આપણે જેને દાન કરીએ છીએ એનું અલ્ટિમેટ એ દાનનું શું થવાનું છે. ઘણા બધા ભિખારીને આપણે ડોનેશન કરીએ, સાંજે જઈને નશો કરે, દારૂ પીવે, બંધન કરતા છે એનું એ કર્મ, પણ તમે દાન કરો છો ને એટલે તમને પણ બંધન કરતા થવાનું છે. અને ઘણી વખત આપણે દાન કરીએ તો ઉપકાર કરતા એવી રીતના દાન કરીએ, આપણે આદર ના આપીએ, સન્માન ના આપીએ, બરાબર, તો એ દાનનો કોઈ મહત્વ નથી. પ્રભુપાદ તો ત્યાં સુધી કે છે, હરે કૃષ્ણ, મ્યુટ કરજો ને, બેકગ્રાઉન્ડ વોઇસ આવે છે. હરે કૃષ્ણ. ઓકે, તો પ્રભુપાદ તો ત્યાં સુધી કહે છે કે તમારી જે ઇન્કમ છે ને એનો 50% કૃષ્ણ ભાવના મૃતમાં ડોનેશન આપવું જોઈએ. ભગવાનના ભક્તો માટે ડોનેટ કરવું જોઈએ, રાધા કૃષ્ણ ટેમ્પલ માટે ડોનેટ કરવું જોઈએ, ભગવદ ગીતા માટે ડોનેટ કરવું જોઈએ. પ્રભુપાદ બહુ ક્લિયર કહે છે. કારણ કે એ દાન છે ને એ તમારું શુદ્ધ સત્વમાં દાન છે. કારણ કે એ દાન છે એ ઘણા બધા આત્માઓને ભગવાનના શરણોમાં લઈ જશે. સજ્જનની શરૂઆત જ્યારે થઈ, હવે છેલ્લા શ્લોકો ચાલે છે. ઓમ તત્સત. ઓમ તત્સત. ઓમ એટલે સર્વવ્યાપક, તત એટલે પરમાત્મા, શ્રી કૃષ્ણ, ને સત્ય એટલે સત્ય. આપણે જોયું હતું યજ્ઞ, તપ અને દાન અને અન્ન, આ બધાના આપણે 3 પ્રકારો જોયા, ઉત્તમ, મધ્યમ, કનિષ્ઠ જોયા. પણ છતાં બધાની અંદર ગુણોથી એ દૂષિત છે. ભલે સત્વગુણનું દાન હોય ને તો એ ગુણોથી દૂષિત છે. તો શું કરવાનું? તો ઓમ તત્સત, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર માટે એને લક્ષ્યમાં રાખીને કૃષ્ણ પ્રીત્યાર્થે કરવામાં આવે જે દાન, એ સૌથી શ્રેષ્ઠ છે. સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરાતા રહ્યા છે. આ 3 પ્રતિકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણ દ્વારા વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે તથા બ્રહ્મને સંતોષ કરવા માટે, ભગવાનને સંતોષ કરવા માટે યજ્ઞો કરતી વખતે પ્રયોજવામાં આવે. બ્રહ્માજી ત્યારે શરૂઆત થઈ, બ્રહ્માજી આદિકાળની અંદર તપ કરતા, તો એને આપેલા ઓમ તત્સત એ શબ્દથી એમને શરૂઆત કરેલી, બરાબર. તો અત્યારે આપણે જે યજ્ઞ હવન કરીએ તો બ્રાહ્મણો છે ઓમ તત્સત એટલે જે કઈ કરીએ છીએ કૃષ્ણ પ્રીત્યાર્થે કરીએ છીએ, એનો અર્થ એ થાય, બરાબર. હે પાર્થ, પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞ, દાન કે તપ રૂપે જે કઈ કરવામાં આવે એ ક્ષણભંગુર છે. તમને કૃષ્ણમાં શ્રદ્ધા નથી, તમે ગમે એટલું દાન કરો, ગમે એટલું તપ કરો છો, એનો કોઈ અર્થ નથી. એ અસત છે. અસત એટલે કે આ જન્મમાં પણ એ વ્યર્થ જાય છે અને આગામી જન્મમાં પણ વ્યર્થ જાય છે. અસત છે, ક્ષણભંગુર છે, અસત કહેવાય છે.
બરાબર. આગામી જન્મમાં બંનેમાં વ્યર્થ જાય, નકામું જાય. આધ્યાત્મિક ઉદ્દેશ્ય વગર કરેલું તમે યજ્ઞ, તપ અને દાન એ નકામું જાય. તપ અને દાન છોડવાના નથી, પણ અંતિમ કૃષ્ણ હો. હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી, અવાજ નથી આવતો. હરે કૃષ્ણ. હરે હવે બરાબર છે? હરે કૃષ્ણ પ્રભુજી, અવાજ નથી આવતો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કૃષ્ણ કૃષ્ણ હરે હરે. હરે રામ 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 હરે રામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કૃષ્ણ કૃષ્ણ હરે હરે. હા, બરોબર હરે બરોબર. રામ રામ હરે. ઓકે. તો આધ્યાત્મિક ઉદ્દેશ્ય વગર કરેલું દાન, યજ્ઞ અને તપ છે ને નકામું જાય છે. બરાબર. એટલે ડોનેશન ક્યાં કરવું એ જરૂરથી યાદ રાખવું. આ સાથે આ ચેપ્ટર અહીં પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કૃષ્ણ કૃષ્ણ હરે હરે. હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ પ્રભુજી. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. તો સાથે મળીને એક જપ કરીશું આપણે બધા. તમે